श्री कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सगणरिदाम सविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भीतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नामिने नमस्ते सारस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण सर्वेने। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। આજે આપણે શરૂ કરશું ઈશો ઉપનિષદ પહેલા મંત્રથી। ગઈકાલે આપણે લાસ્ટ શનિવારે આપણે કહી શકીએ કે આપણા શાસ્ત્રોનું એક આઉટલાઈન અથવા તો રૂપરેખા જાણી કે આપણા શાસ્ત્રોમાં કેવી રીતે બધા આપણે વિભાજિત થયેલા છે, શું શું જ્ઞાન સમાયેલું છે, કેવી રીતે બધા શાસ્ત્રોમાં આપણે અલગ અલગ વિષયોનું આપણને કેવી રીતે અલગ અલગ એના વિભાગોમાં જ્ઞાન મળે છે એ આપણે જાણ્યું। અને સાથે આપણે આહ્વાન મંત્ર જે હતો આપણે ઈશો ઉપનિષદના આહ્વાન મંત્રનો આપણે ઉલ્લેખ કર્યો। અને આજથી આપણે ઈશો ઉપનિષદના જે આપણે 18 ઓકે બધાને વિનંતી પોતપોતાના બેકગ્રાઉન્ડ મ્યુઝિક બેકગ્રાઉન્ડ બંધ રાખે। તો આજથી આપણે જે ઈશો ઉપનિષદમાં 18 શ્લોક છે એ આપણે શરૂ કરશું। દરેક ક્લાસમાં આપણે 3 શ્લોક લેવાની આપણે કોશિશ કરશું કે 3 શ્લોક કરીને આપણે 6 ક્લાસમાં આપણે આને સમાપ્ત કરશું। તો ગયા મહિના જૂન મહિનો આપણે ડેફિનેટલી બહુ સારો મહિનો હતો। બહુ આપણે 2 ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ આપણે કહી શકીએ કે એમાં આપણે સેલિબ્રેટ કરી। કોઈ કહેશે મને કઈ 2 ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ આપણી આવી હતી એમાં? हरे कृष्ण रथ यात्रा અને નામાનિષ્ઠા પ્રભુજીનો બર્થડે। ખૂબ સરસ, ખૂબ સરસ। एकादशी आषाढ़ी एकादशी। હા, એકાદશી તો દર મહિને જ આવે છે, એકાદશી પણ ડેફિનેટલી જે યરલી ઇવેન્ટના હિસાબે આપણે કહી શકીએ કે 2 બહુ મહત્વની ઇવેન્ટ હતી। જે પ્રમાણે કીધું એ પ્રમાણે એક તો યાત્રા હતી આપણે અને નમન સદાસ પ્રભુજીનો આપણે જન્મદિવસ આપણે સેલિબ્રેટ કર્યો। આ બંને આપણા ગયા મહિનામાં કહી શકીએ કે બહુ મહત્વના દિવસ હતા। અને એવી જ રીતે આ મહિનાનો પણ આપણે જુલાઈ મહિનાનો પહેલો દિવસ છે। અને આપણે કહી શકીએ કે ભાઈ આ પણ એક બહુ મહત્વનો દિવસ છે, કારણ કે આજના દિવસે પણ આપણે 1લી તારીખે જ આજે એને પર્ટિક્યુલરલી એ દિવસના હિસાબે સેલિબ્રેટ થાય છે। કોઈ કહેશે કે આ 2 દિવસના હિસાબે સેલિબ્રેટ થાય છે આપણે આજનો દિવસ? થોડું ઘણું આધ્યાત્મિક વિશે નથી પણ આપણે ભૌતિક વિશે છે, પણ એ પણ બહુ મહત્વના છે। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુજી। કદાચ આજે કેનેડાનો ડે છે એટલે એ તો બરાબર છે। એટલું એ નથી, આપણે આપણામાંથી એટલો મહત્વનો ઓછો છે આપણે, પણ એના સિવાય જે કહે ને કે આપણે આખા બધા માટે આપણે કહી શકીએ 2 મહત્વના દિવસ તરીકે આપણે સેલિબ્રેટ થાય છે। હરે કૃષ્ણ પ્રભુજી ડોક્ટર ડે છે, અને ડે છે, બરાબર। આપણામાંથી કોઈક એક ડોક્ટર બી છે ને મારા ખ્યાલથી? હરે કૃષ્ણ પ્રભુજી। હા, ડોક્ટર કૃપાલી લાડવા છે। હા, ડોક્ટર છે। તો ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી અને અભિનંદન આપને। આપના આજે ડોક્ટર ડે તરીકે આજે આપણે સેલિબ્રેટ થાય છે। અને એવી જ રીતે આપણે આપણામાંથી કોઈક એક સીએ બી છે ને? સીએ મારા ખ્યાલથી વિજયા માતાજી છે ને, છે આપણી સાથે? હા, ઈ જોડાણા છે આપણી સાથે આજે? નથી પ્રભુજી નથી। અચ્છા, ઓકે। તો ચાલો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ। આજે આપણે સીએ ડે તરીકે છે। અને જ્યાં સુધી મારે ખ્યાલથી મને જાણ છે એકમાત્ર એક એવો પ્રોફેશન છે આપણા ભારત દેશમાં જેનો પાર્લામેન્ટમાં એક્ટ પાસ થવામાં આવેલો છે
1 જુલાઈ 1949 CA ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એક્ટ કરીને પાસ થવામાં આવ્યો હતો અને એના દ્વારા એ પ્રોફેશન જે છે આપણા ઇન્ડિયામાં રેગ્યુલેટ થાય છે. કારણ કે મેડિકલ પ્રોફેશન ની બધું આપણે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાથી છે, પછી લોયરનો પ્રોફેશન છે, આપણે બાર એસોસિએશન છે, પણ એના દ્વારા કોઈ આપણે એક્ટ નથી આવેલો પાર્લામેન્ટમાં. ખાલી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું એકમાત્ર પ્રોફેશન મને ખ્યાલ છે ત્યાં સુધી, કદાચ કોઈ બીજા હોય તો મને ખબર નથી, જે આપણે ચાર્ટર પાર્લામેન્ટમાં એક્ટ બનાવીને એ પાસ થવામાં આવેલો છે, એના દ્વારા રેગ્યુલેટ થાય છે. તો આ રીતે પ્રમાણે આજને પહેલા દિવસે પણ આ બે મહત્વના દિવસો ઉજવવામાં આવે છે. અને ડેફિનેટલી આ મહિનામાં આપણે કહીએ ને કે 3 વર્ષે એક વાર આવે છે, એ પણ મહિનો આપણે શરૂ થશે. કયો મહિનો છે આપણે? અધિક મહિનો. અધિક માસ તો ઘણા લોકો પોતાની આધ્યાત્મિક જર્નીમાં, સફરમાં અને પર્ટિક્યુલરલી ભક્તિમાં આગળ વધવા માટે છે ને અધિક માસનો ઘણા લોકો બહુ રાહ જોઈને આતુરતાથી જોવે. એ અધિક માસમાં વધારે ને વધારે લોકો અધિક એ લોકો ભક્તિ કરવા માટે આગળ વધે અને વધારે ભક્તિ એમાં પ્રવૃત્ત થાય. તો ડેફિનેટલી આ અધિક માસ પણ આપણે આ જુલાઈ મહિનાથી શરૂ થવાનો છે, એટલા માટે પણ એક બહુ મહત્વનું જ છે આપણે. તો એ પ્રમાણે ચાલો આપણે જાણીએ. ઈશ્વ ઉપનિષદ પહેલા મંત્રથી આપણે શરૂ કરીએ. અને આ શરૂ કર્યા પહેલા આપણે એ પણ જાણીએ કે ભાઈ આપણે ઈશ્વ ઉપનિષદ છે, ઘણા બધા ભક્તો હશે કે જેણે આમાં ઓલરેડી કવર કરેલું હશે. મારા ખ્યાલથી સીમા માતાજીએ જ્યારે આ લેવલ 3 નું શરૂ કર્યું હતું ત્યારે એમાં ઈશ્વ ઉપનિષદથી શરૂ કરેલું હતું, અને પછી બધા નવા ભક્તો જોડાણા, એટલા ત્યારથી આપણે ઉપદેશામૃતથી લીધું અને ઈશ્વ ઉપનિષદ ફરીથી લઈએ છીએ. તો જેણે લોકોએ ઈશ્વ ઉપનિષદ કવર કરેલું હશે એના માટે આ રિપીટેશન તરીકે થશે. જાણી શકું, પોતાનું હેન્ડ રેઝ કરી શકે કોણે કવર કરેલું છે ઈશ્વ ઉપનિષદ? મોના માતાજી, હેતલ માતાજી, બાપુશ્રી અમરશ્રી પ્રભુજીએ, ઓકે, અશિતા માતાજી, ઓકે, 4 જ જણ છે આપણે. ચાલો, તો કઈ એટલું આપણે નથી કારણ કે અત્યારે લગભગ 30 જેવા પાર્ટિસિપન્ટ છે, 29 છે, એમાંથી 4 જણા જ આપણે રિપીટર તરીકે છે, અને બાકી બધા માટે નવું છે. તો જે 4 જણા લોકોએ રિપીટર તરીકે જોઈન કરે છે અત્યારે, તો એ મારા માટે પણ એક બહુ ફાયદાકારક છે. કદાચ જો કંઈક મારાથી મિસ આઉટ થાય અથવા તો કોઈ હું ચૂકી જાઉં તો મને આંગળી ચીજજો કે જેથી કરીને આપણે કવર કરી શકીએ. તો હવે આપણે શરૂ કરીએ ઈશ્વ ઉપનિષદ પહેલા મંત્રથી. જે અનિતા માતાજી આપ શ્લોક પઠન કરવાના હતા ને? હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. શ્રીલ પ્રભુપાદ કી જય. ઈશાવાસ્યમિદં સર્વં યત્કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃદઃ કસ્ય સ્વિત ધનમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ. ઓકે, ભાષાંતર કોણ લેશે? કોઈ લેશે? હરે કૃષ્ણ પ્રભુજી. જય માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બ્રહ્માંડમાં રહેલી સજીવ તેમજ નિર્જીવ દરેક વસ્તુ પરમેશ્વરની માલિકીની છે અને તેમના નિયંત્રણમાં રહેલી છે. તેથી મનુષ્ય પોતાના માટે જરૂરી ફક્ત તે જ વસ્તુઓ લેવી જોઈએ જે તેના ભાગ તરીકે જુદી પાડવામાં આવેલી હોય, અને બીજી વસ્તુઓ તે કોની માલિકીની છે તે સારી રીતે જાણીને લેવી જોઈએ નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. તો ડેફિનેટલી આ ઈશ્વ ઉપનિષદ પહેલો મંત્ર જે છે, આપણે પહેલો શ્લોક છે, એ આપણને બહુ મહત્વની, આપણને 3 ચીજ સમજાવે છે આ શ્લોકમાં. આપણે આને 3 અલગ અલગ ભાગમાં કરીને આપણે વેચશું, અને જેમાં પહેલો ભાગ છે એનો એક પેટા ભાગ તરીકે પણ આપણે લઈ શકીએ. તો પહેલી ચીજ છે આપણે બ્રહ્માંડમાં રહેલી સજીવ તેમજ નિર્જીવ દરેક વસ્તુ પરમેશ્વરની માલિકીની છે અને તેમના નિયંત્રણમાં રહેલી છે. આ આપણે પહેલા ભાગમાં લેશું. એમાં આપણે 2 ચીજ સમજશું કે બધી ચીજો જે છે એ ભગવાનની માલિકીની છે. એટલે કે બધા ચીજ વસ્તુઓના સ્થાવર અથવા જંગમ, સ્થિર અથવા આપણે એટલે કે મૂવિંગ નોન મૂવિંગ, લિવિંગ નોન લિવિંગ, જે કે છે ને ભગવાન શ્રી કૃષ્ણ ચર અથવા અચર, સ્થાવર અથવા જંગમ, બધી વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણ માંથી જ ઉદ્ભવેલી છે. અને જેમાંથી ઉદ્ભવેલી હોય એ જ એમના માલિક હોય, કારણ કે એ જ એમના રચયિતા છે અને એ જ એમના સ્ત્રોત તરીકે છે. તો જે લોકો આપણે કહીએ ને કે મેન્યુફેક્ચરર તરીકે, તમે જોજો આજની તારીખમાં આપણે ઘણા બધા જે પ્રોડક્ટ આવતા હોય એમાં પાછળમાં લેબલમાં છે ને લખેલું હોય છે આપણે કે ભાઈ મેન્યુફેક્ચર્ડ બાય, પછી ફેબ્રિકેટેડ બાય, એસેમ્બલ્ડ બાય, માર્કેટેડ બાય, પછી એવી રીતે ઘણા બધા એવા અલગ અલગ ટાઈપના હોય છે. તો એમાં એક મેન્યુફેક્ચર્ડ બાય તરીકે લખેલું હોય છે. તો આજે એ તારીખમાં આપણે સમજીએ છીએ કે ભાઈ ચાલો એ પ્રોડક્ટ આ કંપની મેન્યુફેક્ચર કરેલો છે,
પછી કોઈક જગ્યાએ એસેમ્બલ્ડ અથવા એવી રીતે કંઈક લખેલું હોય તો એને શું બધું ચીજો ભેગી કરી હોય. ઘણી જગ્યાએ અત્યારે તો એમ બી લખવામાં આવે છે કે ભાઈ ઇમ્પોર્ટેડ બાય, એટલે કે કોણે આ પ્રોડક્ટ બીજા દેશમાંથી ઇમ્પોર્ટ કરેલો છે એ પણ લખેલું હોય છે એમાં. તો આ બધી ચીજો એમાં લખેલી હોય. તો આપણે જાણશું આ મંત્ર દ્વારા કે ભાઈ આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ ચીજ વસ્તુઓ જે છે એ બધાના મેન્યુફેક્ચરર કોણ છે, એટલે કે મેન્યુફેક્ચર બાય કોણ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે જે બધા લેબલમાં વાંચીએ છીએ આપણે કહેવાતા મેન્યુફેક્ચર છે, એ પણ આપણે આ મંત્રમાં સમજશું કે ભાઈ કેવી રીતે લોકો કહેવાતા મેન્યુફેક્ચર કહેવાય છે. પણ સાચા મેન્યુફેક્ચરર અથવા તો સાચા સર્જન કરતા અને સાચા રચય કરતા અને બધાનો જે સાચા સ્ત્રોત છે એ કોણ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને જેના સર્જન કરતા હોય, રચયતા હોય અથવા સ્ત્રોત જેના તરફથી હોય એ જ બધી ચીજોના માલિક હોય. અને બીજી પેટા વસ્તુ તરીકે આપણે એ જાણશું કે તેમના નિયંત્રણમાં છે. એટલે કે આ બધી ચીજો ભગવાન શ્રી કૃષ્ણ મેન્યુફેક્ચર કરે છે, બનાવે છે અને સાથે સાથે એને નિયંત્રણમાં એટલે કે એને કંટ્રોલમાં બી રાખે છે. એના એડમિનિસ્ટ્રેશન હેઠળ, એના શાસન હેઠળ બધી ચીજો વસ્તુઓ રહેલી છે. એ પણ આપણે જાણશું. ચીજ વસ્તુઓની સાથે સાથે પણ બધા જીવો એમાં આવી જાય છે, સમાઈ જાય છે. બીજો વિભાગ છે આપણે આમાં કે તેથી આવી રીતે સમજ્યા પછી મનુષ્ય પોતાના જરૂરી ફક્ત તે જ વસ્તુઓ લેવી જોઈએ કે તેના ભાગ તરીકે જુદી ફાળવવામાં આવેલી હોય. આ આપણે બીજા પાઠ તરીકે સમજશું. હવે આના સંદર્ભમાં બી એક આપણે દાખલો લઈએ કે માની લો આપણા અલગ અલગ આપણી માટે ચીજ વસ્તુઓ છે ને ભગવાને ફાળવેલી છે. જેમ કે માની લો આપણે દાખલા તરીકે સમજીએ કે આપણે કોઈકને ત્યાં મહેમાન તરીકે ગયા હોઈએ. માની લો આપણા બહુ નજીકના છે, બહુ ક્લોઝના છે. આપણે હોઈ શકે આપણે ક્યારેક આપણે પિયર બી ગયા હોય અથવા તો આપણે કોઈક આપણા મામાના ઘરે ગયા કે ક્યાંય બી ગયા આપણે, અને આપણે ત્યાં વેકેશનમાં થોડા ઘણા દિવસો આપણે ત્યાં રહેવાના છે. પણ સ્ટાર્ટિંગમાં તો આપણે મહેમાન તરીકે જઈએ છીએ ને. હવે જેની ઘરે આપણે જઈએ ત્યાં આપણને ભૂખ લાગી કઈ માની લ્યો તો તરત શું આપણે કિચનની અંદર જઈને આપણે ડબ્બો કાઢીને ખાવા માંડીએ? મને કહો તો. ના પ્રભુ. ના પ્રભુ. ડેફિનેટલી આપણામાં થોડી મેનર્સ હોય, થોડી ઘણી એટિકેટ હોય. જ્યારે આપણને કોઈ કહે, આપણને બેસવાનું કહે, આપણને પછી પીરસે આપણને, ત્યારે આપણે એને વિવેકપૂર્વક આપણને થોડો ઘણો આગ્રહ કરે અથવા લેવાનું કહે ત્યારે આપણે ખાઈએ આપણે. અથવા તો હવે એક બીજો દાખલો લઈએ. આ તો એક ખાવા પીવાનો દાખલો લઈએ. બીજો દાખલો લઈએ. આપણે માની લો કોઈકને ત્યાં એવી રીતે મહેમાન તરીકે ગયા અને એ કંઈક માની લો ટીવી જોવે છે. હવે એ ચીજ માની લો એમાં એડવર્ટાઇઝ કે કંઈક આવ્યું અને તરત એને ચેનલ ફેરવી અને આપણે તરત એને કહી શકીએ કે ભાઈ શું કામ ચેનલ ફેરવસ, શું કામે આમ કરસ? આપણું એ ટીવી છે શું? આપણું એ રિમોટ છે શું? આપણે એના મરજીના માલિક છીએ શું? તો આપણે એનાથી આપણે કહીએ ને કે ના ભાઈ આપણે શું કરીએ, એને જે કરવું હોય એ કરવા દે ને. ભલે આપણને ગમતું હોય, ન ગમતું હોય, કાંઈ પણ ન થતું હોય તો આપણે એને ચૂપચાઈએ કે નહીં? કારણ કે આપણે એના માલિક નથી. એનું ઘર છે, એનું ટીવી છે, એના પ્રમાણે જાય છે આપણે. તો આવી જ રીતે બધી ચીજોના જ્યારે આપણે કોઈને ત્યાં મહેમાન તરીકે ગયા હોઈએ કે કાંઈ બી હોય, આપણે કેવી રીતે સમજી શકીએ છીએ કે ભાઈ એ ચીજના આપણે માલિક નથી, તો એ ચીજ વસ્તુઓ પર મારો અધિકાર નથી. તો મને જે ફાળવવામાં આવે અથવા મને જે કહેવામાં આવે અથવા તો મને જે વિનયપૂર્વક આગ્રહપૂર્વક આપવામાં આવે એ જ મારે ગ્રહણ કરવું જોઈએ. તો આ જ ભાવના, આ જ ચીજ આપણે આપણા જીવનમાં અપનાવવાની છે. આપણે આ ભૌતિક દુનિયામાં મહેમાન તરીકે આવ્યા છીએ. આપણને આ ભૌતિક દુનિયામાં બધી ચીજો જે બધી મળે છે આપણને, એ કોઈ ચીજો આપણે બનાવેલી નથી. કોઈ ચીજના આપણે રચય કરતા નથી. કોઈ ચીજના આપણે સ્ત્રોત નથી. તો પછી આપણી માલિકીની છે જ નહીં, તો પછી આપણે શું કામ એને વાપરવી જોઈએ? આપણને જે આપણા ભાગમાં આવે એ જ આપણે એ ચીજ વાપરવી જોઈએ. હવે થોડું ઘણું જે આપણે આને ઓર એક્સટેન્શન તરીકે લઈએ. આજની તારીખમાં શું છે, આપણે વાપરવાની તો વાત દૂર, પણ ઘણી બધી ચીજોનો આપણે છે ને દુરુપયોગ બી કરીએ છીએ અથવા તો એનું વેસ્ટેજ કરીએ છીએ અથવા તો મિસયુઝ કરીએ છીએ આપણે. અને એમાં પર્ટિક્યુલરલી આ પ્રકૃતિ જે છે ને એનો બહુ ખરાબ રીતે એનો ભોગ બનેલી છે. તો આ પ્રકૃતિની બધું તો ડેફિનેટલી આપણે બનાવેલું જ નથી. તેમ છતાં પણ એને વાપરવાની બદલે આપણે કેટલો એનો દુરુપયોગ કરીએ છીએ, કેટલું મિસયુઝ થાય છે. અને એનો ભોગ પડવાનો પણ આપણા ઉપર જ આવે છે. કારણ કે પ્રકૃતિ પણ એવી છે ને કે આપણને કોઈ દી છોડવાની નથી. આપણે જેટલું એના ઉપર કંઈક ખરાબ કરશું ને એના કરતા બમણું થઈને અથવા ત્રગણું થઈને આપણને આપણા ઉપર જ આવવાનું છે. એટલે કે આ બીજા ભાગમાં આપણે સમજશું કે ભાઈ આપણા ભાગમાં જે ફાળવેલી વસ્તુઓ હોય એ જ આપણે વાપરવી જોઈએ અને એનો આપણે સદુપયોગ કરવો જોઈએ, દુરુપયોગ ન કરવો જોઈએ. એમાં ઇવન આપણી જે જીવન છે ને એ પણ આવી જાય છે. આ મનુષ્ય જીવનનો પણ આપણે સદુપયોગ કરવો જોઈએ. કારણ કે આ શરીરના પણ માલિક છે ને ભગવાન શ્રી કૃષ્ણ છે. કારણ કે એમનો જ આત્મા તરીકે આપણા શરીરમાં વાસ થયેલો છે.
અને એ જ આપણા શરીરને ચલાવે છે. અને આપણે આ શરીરનો પણ આપણે દુરુપયોગ ન કરવો જોઈએ. અને હવે ત્રીજો ભાગ એમાં આપણે સમજશું કે કેવી રીતે વાપરવાની, એટલે કે જુદી પાડવામાં આવેલી છે અને બીજી વસ્તુઓ તે કોની માલિકીની છે તે સારી રીતે જાણીને લેવી જોઈએ નહીં. એટલે કે આના જેના ઉપર આપણો અધિકાર ન હોય એના ઉપર આપણે કોઈ રીતે આપણે એને વાપરવાનું તો શું, આપણે એને ગ્રહણ કરવાનું પણ આપણે વિચારવું ન જોઈએ, કારણ કે કોની માલિકીની છે એ સમજીને આપણે આગળ ચાલવું જોઈએ. તો આ 3 મહત્વની ચીજ જે છે આપણે આ શ્લોકમાંથી આપણે અલગ અલગ વિભાગમાં આપણે સમજશું. પહેલું આપણે જાણશું કે હવે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધાના માલિક છે અથવા તો મેન્યુફેક્ચરર છે. આપણે તેના સંદર્ભમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને કીધેલું છે 7મા અધ્યાયના 4થા શ્લોકમાં કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર, આ 8 વસ્તુ મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે કે આ જે પ્રથમ પેલા 5 જે છે જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે, જેને આપણે જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, સુગંધ માણી શકીએ છીએ, અલગ અલગ આપણા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયના વિષયો દ્વારા આપણે અલગ અલગ આપણે 5 વસ્તુને આપણે કરી શકીએ છીએ. એમાં આપણે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયના વિષયો આપણે એની સાથે જોડાયેલા છે. અને બીજી જે 3 ચીજ છે જેનાથી કહી શકીએ કે આપણું સૂક્ષ્મ શરીર બને છે, એટલે કે સટલ બોડી જે બને છે એ શું છે તો કે મન, બુદ્ધિ અને અહંકાર. આ 3 ચીજ છે જેને આપણું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી, આપણે એને જોઈ શકતા નથી. મનને આપણે જોઈ શકતા નથી, બુદ્ધિને પણ આપણે જોઈ શકતા નથી. ડેફિનેટલી સાયન્સના હિસાબે બ્રેઇન કરીને એક આપણે છે પાર્ટ આપણા મગજમાં, આ માથામાં, પણ એનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે. પણ એ બ્રેઇનની અંદર બુદ્ધિ જે છે એ બુદ્ધિને કોઈ જોઈ શકતું નથી, એનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે નહીં. અને એવી જ રીતે આપણો અહંકાર, જેને કહેવાય છે કે હંમેશા મિથ્યા અહંકાર હોય છે, ખોટો અહંકાર હોય છે. તો આ 3 ચીજ જે છે જેને આપણે વ્યક્ત રીતે એટલે કે ફિઝિકલી એક્ઝિસ્ટન્સના રૂપમાં આપણે જોઈ શકતા નથી. આ ભગવાનની શક્તિઓ છે. અને ભગવાનની આ બાહ્ય શક્તિ જે છે, ભગવાનની 3 ટાઈપની શક્તિ છે. કઈ 3 ટાઈપની શક્તિ છે, કોણ કહેશે? અંતરંગ શક્તિ, બાહ્ય શક્તિ અને તટસ્થ શક્તિ. બરોબર બહિરંગ, અંતરંગ અને તટસ્થ. બરોબર, સરસ. અથવા તો ઇન્ટરનલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી અને એક્સટર્નલ પોટેન્સી. અને એવી જ રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપણને કહે છે, વળી હે મહાબાહુ અર્જુન, આ નિકુષ્ટ શક્તિ ઉપરાંત, એટલે કે આ બધી જે 8 પ્રકારની જે ભગવાને શક્તિઓ પોતાને અલગ અલગ રૂપમાં વર્ણવી, બાહ્ય શક્તિને, એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? નિકુષ્ટ શક્તિ. નિકુષ્ટ એટલે કે શું? નોન લિવિંગ, એટલે કે જળ છે, એમાં ચેતન તત્વ નથી. આપણે એટલા માટે કહે છે કે એની ઉપરાંત એક અન્ય ચડિયાતી પણ શક્તિ પર છે કે જે જીવોની બનેલી છે, એટલે કે જેમાં ચેતન છે અથવા તો લિવિંગ તરીકે આપણે, અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. એટલે કે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને છે ને આ શ્લોકમાં પણ 3 ચીજ આપણને સમજાવે છે. એક તો પેલી પોતાની ચડિયાતી શક્તિ, એટલે કે જે લિવિંગ અથવા તો ચેતન તત્વની જે છે એ આત્મા વિશેનું આપણને સમજાવે છે. પછી બીજી ચીજ શું કે છે કે જે ભૌતિક પ્રકૃતિ પણ ભગવાનની શક્તિ છે અને એમાં જ આપણે ત્રિગુણી માયા આપણે સમાવેલી છે. તો એની સાથે શું પછી આપણે જ્યારે આપણે એ શરીરમાં એ આત્માનું નિરૂપણ થાય છે અથવા જે ચેતન શક્તિ ભગવાનની એમાં પરોવાય છે, ત્યારે એ લિવિંગ બની જાય છે અથવા તો જીવિત બની જાય છે. અને જેવી જીવિત બની જાય છે તરત ને તરત ભૌતિક પ્રકૃતિ એટલે કે ત્રિગુણી માયાના સંસર્ગમાં આવે છે, એટલે કે કોન્ટેક્ટમાં આવે છે. અને જેવી રીતે એના કોન્ટેક્ટમાં આવે છે, ઇમિડિયેટલું એ જ મોમેન્ટથી એનો છે ને સંઘર્ષ શરૂ થઈ જાય છે. એટલે કે સ્ટ્રગલ કરવાનો પીરિયડ એનો એ મોમેન્ટથી શરૂ થઈ જાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. અને એ સંઘર્ષ કરતા કરતા પછી આપણને કોઈક ચીજ મળે છે, કોઈક ચીજ નથી મળતી. અલગ અલગ આપણી બધી ફિલિંગો આવે છે, સુખ, દુઃખ, લાગણી, આ બધું આપણને. એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. એટલે કે જે કાંઈ પણ ભગવાન શ્રી કૃષ્ણ સૃષ્ટિમાં બધી ચીજ વસ્તુઓ બધી બનાવેલી છે, આપણને આપેલી છે, એને આપણે અલગ અલગ રીતે આપણે માણીએ છીએ અથવા તો નથી માણવી શકતા અથવા તો એની મેળવવાની ઈચ્છા કરીએ છીએ. આ બધી ચીજોમાં આપણો શું છે તો કે સંઘર્ષ સમાયેલો છે. એટલે કે આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 મહત્વની ચીજ આ રીતે જાણ કરે છે. પછી હવે આપણે જોઈએ ને થોડા એક્સપ્લેનેશન પાર્ટ તરીકે આપણે એ ઘણીવાર પરમેશ્વરને અગ્નિ સાથે સરખાવવામાં આવે છે અને ચેતન અને અચેતન એવી બધી વસ્તુઓને અગ્નિના પ્રકાશ અને ગરમી સાથે સરખાવવામાં આવે છે. તો ડેફિનેટલી જેમ આપણે ભગવાનની આપણી બ્રહ્મ જ્યોતિ જે છે, એટલે કે એ જે બ્રહ્મ જ્યોતિ જે છે એના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને આપણે સરખાવવામાં આવીએ છીએ એની બધી શક્તિઓને આપણે. તો જે બહુ મોટી અગ્નિ હોય તો અગ્નિના તમે જોજો નાના નાના તણખલા હોય આપણે,
હવે જે તણખલા છે ને આપણે કહી શકીએ કે ભાઈ આપણે ચેતન આત્મા તરીકે છે. અસંખ્ય જીવો છે આ બ્રહ્માંડમાં ને બધામાં, અને બધામાં પરમાત્માનો વાસ છે. અને ઘણી બધી આપણે નિકુષ્ટ એટલે કે નિર્જીવ અથવા તો આપણે અચર અથવા તો આપણે સ્થાવર ચીજમાં પણ આપણને બધી વસ્તુ જોવા મળે છે. એમાં પણ ભગવાનનો વાસ છે. એટલે કે જે અગ્નિના તણખલા રૂપે ભગવાન શ્રી કૃષ્ણ આપણે અહીંયા કમ્પેરિઝન આપણે સમજી શકીએ કે આપણે જે છીએ ને એ ભગવાનમાંથી વિખૂટા પડેલા, આપણે અગ્નિમાંથી વિખૂટા પડેલા નાના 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 તણખા જેવા છીએ આપણે. અને એ અગ્નિમાંથી જો એ તણખો જે વિખૂટો પડેલો હોય તો એની શક્તિ કેટલી? ભલે નાના તણખામાં બી થોડી ઘણી શક્તિ હોય કે થોડું ઘણું આપણે પ્રકાશ આપી શકીએ અને થોડી ઉષ્ણતા આપી શકીએ, પણ એ રીતે જયારે ભગવાનમાંથી વિખૂટો પડે ત્યારે એની આવરદા કેટલી? ક્ષણભર આપણે કહીએ ને એ તણખો એમાંથી બહાર પડે અને ફરીથી પાછો આપણે જમીનમાં પડી જાય અને ફરીથી પાછો એ નિર્જીવ થઈ જાય અથવા તો એનું કોઈ એક્ઝિસ્ટન્સ જ ન રહે. તો આપણે બધા છીએ ને એના તણખલા જેવા છીએ આપણે. એટલા માટે પછી આપણે જોઈએ હવે જેવી રીતે અગ્નિ પ્રકાશ અને ગરમીના રૂપમાં પોતાની શક્તિ ફેલાવે છે, તેવી જ રીતે ભગવાન પણ પોતાની શક્તિ ભિન્ન ભિન્ન તરીકે વ્યક્ત કરે છે. આ રીતે તેઓ બધી વસ્તુઓના અંતિમ નિયામક, પોષણ અને આજ્ઞા આપનાર છે. એટલે કે આ બધી ચીજો જે છે ભગવાનની આ બે પ્રકારની જે શક્તિ જે છે ને, નિકુષ્ટ શક્તિ અને પરાશક્તિ એટલે કે ચેતન શક્તિ, એમાં જ બધી ચીજો આપણે સમાયેલી છે. અને આવી જ રીતે જેમ અગ્નિમાંથી બધા તણખા અલગ પડે એવી રીતે ભગવાનની શક્તિમાંથી બધું ઉદ્ભવેલું છે અને બધું અલગ પડેલું છે અને વિખૂટી પડેલું છે. એટલા જ માટે કહે છે કે આ બધી વસ્તુઓ અંતિમ નિયામક એટલે કે એમના કંટ્રોલર હેઠળ છે. પોષક એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જેમના પાલન કરતા પોષણ કરતા છે. અને આજ્ઞા આપનાર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે કમાન્ડ આપે છે અથવા તો ઓર્ડર આપે છે. તેથી આપણે એ જાણવા માટે પૂરતા બુદ્ધિશાળી હોવા જોઈએ કે ભગવાન જ બધી વસ્તુના માલિક છે. તો આ રીતે આપણે સમજી શક્યા કે આ બધી રીતે આપણે બધી ચીજોના ભગવાન શ્રી કૃષ્ણ જ રચયિત કરતા છે, મેન્યુફેક્ચરર છે અથવા તો સ્ત્રોત છે. આપણે જ્યારે આપણે શ્રી કૃષ્ણથી અલગ થઈએ છીએ ત્યારે આપણે નાશ પામીએ છીએ. એટલે કે જે પ્રમાણે આપણે સમજ્યા, તણખલો કેટલું વખત સુધી ટકી શકે અને અલ્ટિમેટલી નાશ પામવાનું જ છે. એટલે કે આપણે જયારે આવી રીતે ભગવાનથી વિખૂટા પડી ગયા હોઈએ છીએ અને આપણે જયારે આપણા અહંકારમાં જીવીએ છીએ કે હું જ કરતા છું, હું જ આનો સ્વામિત્વ છું, આ મેં મેળવ્યું છે, આ મારા માલિકીનું છે, આ મારા કંટ્રોલનું છે, ત્યારે આપણે તુરંત નાશ પામીએ છીએ. હવે આથી થોડુંક આપણે આધ્યાત્મિક રીતે સમજ્યા કે ભાઈ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધાના માલિક છે, પોષણ કરતા છે, પાલન કરતા છે અને બધી ચીજો ભગવાનમાંથી જ ઉદ્ભવેલી છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ બધાના રચયકર્તા અથવા મેન્યુફેક્ચરર કહેવાય છે. હવે થોડું ઘણું આપણે આના ભૌતિક દ્રષ્ટિએ પણ આપણે જોઈ લઈએ કે આ સિદ્ધાંતને આપણે સૌથી પહેલા તો આપણે આધ્યાત્મિક રીતે સમજી ગયા કે ભાઈ કેવી રીતે ભગવાન બધાના માલિક છે. આજે આપણને કોઈ કહે, આપણે કહીએ કે ભાઈ સબકા માલિક એક, ભગવાન બધાના માલિક છે, શ્રી કૃષ્ણ છે, તો ઘણા લોકો આપણી સામે દલીલ કરે કે કેવી રીતે, તમે પુરવાર કરો મને. તો આપણે આધ્યાત્મિક રીતે તો પુરવાર કરીએ, પણ ડેફિનેટલી એ માણસ જયારે આવો પ્રશ્ન પૂછતો હોય તો એને કદાચ હોઈ શકે આધ્યાત્મિક જ્ઞાન ન હોય. તો આપણે એને છે ને ભૌતિક રીતે પણ આપણે થોડુંક એને સમજાવવું પડે. તો હવે આના જ હેઠળમાં આપણે જોઈએ, થોડા ઘણા ભૌતિક દાખલાઓ બી લઈએ કે આપણું રહેઠાણ જે પૃથ્વી, લાકડા, પથ્થર, લોખંડ, સિમેન્ટ અને બીજી ઘણી ભૌતિક વસ્તુઓથી બનેલું છે. તો આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે આપણા ઘર બનાવવા માટે ક્યારેક ક્યારેક છે ને આપણી આખી જિંદગી કાઢી નાખીએ છીએ પોતાનું ઘર બનાવવા માટે. આજે તમે જોજો ઘણા લોકો વિચારે કે ભાઈ મારો એક પોતાનો ફ્લેટ હોવો જોઈએ, મારું એક પોતાનું ઘર હોવું જોઈએ, હાઉસ હોવું જોઈએ, મારું એક પોતાનું મકાન હોવું જોઈએ. એમાં જો કહીએ ને કે ભાઈ જો બાપ દાદાથી મળ્યું હોય ને પોતાનું સમજતું હોય તો વાત અલગ છે. બાકી નહીં તો ઘણા ખરા લોકો છે ને પોતાની આખી જિંદગી છે ને, પર્ટિક્યુલરલી આપણા ભારત દેશમાં તો કહીએ ને, આપણા આખા જિંદગીની મહેનત છે ને બે કામમાં જાય છે. આપણે એક તો આપણું છે ને પોતાનું ઘર બનાવવામાં આપણી જે ઈચ્છાઓ છે, અને બીજું આપણા પુત્ર અને પુત્રીઓના લગ્ન પ્રસંગોમાં. મેક્સિમમ અથવા તો મેજોરિટી પોર્શન છે ને આપણી આખા જિંદગીની કમાઈ આ બે ચીજમાં જ વપરાય છે. હવે આજકાલના પ્રમાણે આપણે જોઈએ તો થોડા ઘણા અત્યારે જે યંગસ્ટર લોકો છે પોતાના રિટાયરમેન્ટ પ્લાનિંગ વિશે થોડું ઘણું પ્લાનિંગ કરે છે. બાકી જો આપણા બાપ દાદાઓને બધાને જોશો ને તમે, તો મોસ્ટલી એની જિંદગી આ બે ચીજમાં જ ખર્ચાઈ ગઈ હોય છે. આપણે એમાં રાઈટ ઓર નોટ? હરે કૃષ્ણ. રાઈટ પ્રભુજી. રાઈટ સર, રાઈટ. હા પ્રભુજી. ધન્યવાદ.
આપણે થોડું ઘણું આવી રીતે ઇન્ટરેક્શન ને બધા બી કરતા રહેશું કે જેથી કરીને આપણે, કારણ કે આ બધી ચીજો આપણે પ્રેક્ટિકલી લાઈફની સાથે બી આપણે કનેક્ટ કરીને સમજવાની છે આપણે. તો જે પ્રમાણે આપણે ઘરની ઈચ્છા હોય છે, આપણે જાણીએ છીએ કે ઘર કેવી રીતે આપણે બનેલું હોય છે. તો કે ભાઈ આ ઈટા, બાલુ, સિમેન્ટ, કોન્ક્રીટ, આ ગ્લાસ, ટાઇલ્સ, લાકડું, પછી આવી રીતે કંઈક રીઇન્ફોર્સમેન્ટ એટલે મોટા મોટા બાર ને બધું બનેલું હોય, રેતી છે, બાલુ છે, પ્લાસ્ટિક છે, આ બધી ચીજોથી બનેલું હોય છે. હવે તમે કહો કે આ બધી ચીજો આપણે બનાવી શકીએ? કદાચ એપરન્ટલી કહી શકો તમે કે હા આપણે બનાવી શકીએ, કારણ કે આ બધી ચીજોના કારખાના હોય છે. આપણે કોઈ જગ્યાએ લોઢાના સળિયા બનાવવાના કારખાના હોય, કોઈ જગ્યાએ સિમેન્ટ બનાવવાના મોટા મોટા કારખાના હોય, કોઈ જગ્યાએ આવા ઈંટો બનાવવાના કારખાના હોય. પણ માની લીધો કે ચાલો એ બધાના કારખાના છે એટલા માટે એ લોકો મેન્યુફેક્ચરર કહેવાય છે. પણ શું એ સાચા મેન્યુફેક્ચરર છે? કારણ કે આ બધી ચીજો બનાવવા માટે જે કાચો સામાન અથવા તો જે રો મટીરિયલ હોય છે એ ક્યાંથી મળે છે? આજે જેમ કે બાલુ સિમેન્ટ બનાવવાની ફેક્ટરી હોય તો એની જે રો મટીરિયલ હોય ક્યાંથી મેળવે? આયરન, એટલે કે મોટા મોટા આયરન બાર બને, મોટા મોટા લોઢાના સળિયા ને બધું બને, એટલે કે આયરન એટલે કે લોઢો એને ક્યાંથી મેળવ્યું? એવી જ રીતે આ ગ્લાસ એમાંથી બને તો કે જ્યુટમાંથી બને. આપણે તો કે જ્યુટ ક્યાંથી આવ્યું? આપણે તો આ બધી જ જીવન લાકડું ક્યાંથી આવ્યું? તો કે ભાઈ ઝાડમાંથી બધામાંથી આવ્યું. તો આ બધી જ, અને પ્લાસ્ટિક તો કહી શકીએ કે બધું ચીજોનો બાય પ્રોડક્ટ છે. આપણે બધો જે કચરો બચેલો હોય ને એમાંથી આપણે બધું પ્લાસ્ટિકનું આપણે સર્જન કરીએ છીએ. એટલે કે એ બાય પ્રોડક્ટ તરીકે અથવા તો કચરામાંથી બધું બનેલું છે. એટલે કે આ બધી ચીજોનું જે રો મટીરિયલ છે એ આપણે જો જોવા જઈએ આપણને તો એ આપણે કહી શકીએ કે આપણને ધરતીમાંથી જ મળે છે. એમાંથી આપણને મિનરલ્સ તરીકે મળે છે, જેમ કે આયરન જે છે, લોઢું જે છે, જેમાંથી મોટા મોટા સળિયા બને એ આપણને મેટલ તરીકે મળે છે. આ બધી ચીજો આપણને પૃથ્વીમાંથી જ મળે છે. તો પૃથ્વી તો કોઈ આપણે નથી બનાવવાના ગયા ને. એટલે કે દરેક ચીજના પાછળ રો મટીરિયલ તમે ગોતવા જાઓ અથવા તો એનો જે મેઇન સોર્સ છે અથવા જો મેઇન એનું ઇન્ગ્રેડિયન્ટ છે અથવા તો જે મેઇન વસ્તુથી ચીજો બનેલી છે એ બધી વસ્તુઓ આપણને જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે 5 તત્વો બતાવ્યા એમાંથી જ આપણને મળેલી છે. અને એ 5 તત્વોના રચયકર્તા કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. હવે માની લો આપણું હવે કામ શું હોય છે? તો કે માની લો આ બધા મજૂર લોકો હોય છે. બધા એ મજૂર લોકો શું કરે? આ બધી ચીજો એકઠી કરે, ભેગી કરે, પછી એનું અલગ અલગ રીતે બધા અલગ અલગ મશીનોને બધાનું નિર્માણ કરીને એમાં યુઝ કરે અને એવી રીતે કંઈક ને કંઈક ચીજો બધી બનાવે. એમાં એક દાખલા તરીકે જેમ આપણે માની લો આપણું ઘર બનાવ્યું, એ લોકોએ આ બધા લોકો મજૂર લોકોએ ભેગા મળીને ને બધું, કારણ કે એમાં પણ ઘણા બધા મજૂર ને બધાની આપણને મહેનત લાગે અને એ લોકો આ બધી ચીજો ભેગી કરીને પોતાની મજૂરી કરીને આ સરસ મજાનું એક આપણું ઘર ઊભું કર્યું. તો આપણે શું હવે કહી શકીએ કે આ મજૂર લોકોએ ઘર બનાવ્યું આપણું? કોણ કહેશે? ડેફિનેટલી આપણે ન કહી શકીએ કે મજૂર લોકોએ ઘર બનાવ્યું છે આપણું. એપરન્ટલી રીતે આપણે કહી શકીએ કે બાહ્ય રીતે આપણે, કારણ કે બધા લોકો શું કહે કે ભાઈ એ મજૂર લોકોએ તો બધું ભેગું કર્યું ને, એસેમ્બલિંગ કર્યું અથવા તો એને અલગ રીતે બધું જોડ્યું. આપણે એ પોતેના બધી ચીજોના તો રચય કરતા નથી. એટલે કે આ બધી ચીજો તો આ મજૂર લોકોએ નથી બનાવી. હવે તમે કહેશો આ બધી ચીજો જેણે બનાવ્યું એનાથી આપણું ઘર બનેલું છે? તો કે ડેફિનેટલી નોટ એવી, કારણ કે આ બધી ચીજો જેમાંથી બનેલી છે એ બધી ચીજો બી લોકો ક્યાંથી બનાવ્યા છે? એનું જે ઇન્ગ્રેડિયન્ટ અથવા માલ મસાલો છે, રો મટીરિયલ, કાચો માલ સામાન જે છે એ શેમાંથી લાવ્યા? તો કે પૃથ્વીમાંથી, એમાંથી જે લોકોને મળેલું છે. અને પૃથ્વી કોણે બનાવી? તો કે ભગવાને બનાવી છે. એટલે આપણું જો ઘર આવી રીતે નિર્માણ કરવામાં આપણે સફળ થઈ જઈએ, આપણને ઘર મળી જાય તો પણ એ ભગવાનની કૃપા છે આપણને, કે આવી રીતે આપણે ઘર આપણે બનાવી શક્યા. એટલે કે આ બધી જ આપણે એના પર આપણે શ્રદ્ધા તરીકે ભગવાનને જ આપણે હૃદયપૂર્વક આપણે એની કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. એટલે કે આવી રીતે પણ બધી ભૌતિક વસ્તુઓ પણ ના રચય કરતા પણ ભગવાન જ છે આપણને. જો આપણે શ્રી ઈશોપનિષદ, એનું જ એક્સપ્લેનેશન જે આપણે જે અત્યારે સમજાઈ બધું છે, આપણે જો આપણે શ્રી ઈશોપનિષદની દ્રષ્ટિએ વિચારીએ તો આપણે જાણવું જોઈએ કે આપણે આમાંથી કોઈ પણ ઇમારત સામગ્રી જાતે ઉત્પન્ન કરી શકતા નથી. આ બધી સામગ્રી થઈ ગઈ, આપણે તેમને ફક્ત એક સાથે લાવી શકીએ છીએ. એટલે કે આ મજૂર તરીકે આપણે લાવી શકીએ છીએ, ખરીદી શકીએ છીએ અને આપણા શ્રમ દ્વારા તેમને વિવિધ આકારમાં રૂપાંતરિત આપીએ છીએ, જેમ કે આપણે ઘરના આકારમાં એને આપ્યું. હવે આ રીતે આપણે મજૂરના હિસાબે પણ એક પોતે માલિકીનો ભાવ ન કરવી શકે. એટલે કે મજૂર વસ્તુનો માલિક હોવાનો દાવો કરી શકતો નથી, કારણ કે તેણે તેને બનાવવા માટે સખત મહેનત કરી છે. આપણે ઘણી વાર કહીએ છીએ ને, મેં દિવસ રાત કાળી મજૂરી કરી છે.
આ પૈસા ભેગા કર્યા છે, આમ કર્યા છે, અને મારી મહેનતથી આ બધું મેં ઘર બનાવ્યું છે, મારી મહેનતથી આ બધું મેં ઊભું કર્યું છે, એ શું સાચું છે? ડેફિનેટલી નોટ. જરાય કરતા જરાય સદંતરી સાચું નથી. આપણે કોઈ ચીજના સ્વામી નથી, કોઈ ચીજના રચય કરતા નથી, અને કોઈ ચીજના આપણે માલિકીપણાનો અથવા તો કર્તા તરીકે પણ ભાવ આપણે કેળવવો ન જોઈએ. અને એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એને આપણે આ રીતે આપણે ઈશોપનિષદના પહેલા શ્લોક દ્વારા બી આપણે એક્સટેન્શન રૂપે આપણે એને સમજ્યા. એટલે કે આ રીતે આપણે સમજ્યા કે બે ચીજ આપણે પેટા વિભાગ તરીકે બી પહેલી ચીજ આપણે કે પહેલા આપણે કોઈ ચીજના માલિક નથી, અને બીજી ચીજ આપણે કે ભાઈ એ બધાના ભગવાન શ્રી કૃષ્ણ માલિક છે આપણે. હવે આપણે બીજો પાર્ટ આપણે સમજશું કે ભાઈ આપણા ભાગમાં શું શું ફાળવવામાં આવેલું છે આપણે, અથવા તો આપણો હિસ્સો શું છે આપણો. એટલે કે દરેકનો ભાગ અલગ અલગ હોય છે. ડેફિનેટલી ભગવાન માલિક તરીકે બધાને અલગ અલગ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધાના પોષણ કરતા પાલન કરતા છે. તો બધાના ભાગે એની ચીજો વહેંચણી કરેલી છે, બધાને અલગ અલગ ચીજોનું એલોટમેન્ટ કરેલું છે. જેમ આપણે ઘરમાં ફેમિલી હોઈએ, એના 2-3 દીકરા હોય, અને જ્યારે એક સમય આવે ત્યારે એ બાપ શું કરે કે ભાઈ ચાલો દીકરા આ મોટા માટે આટલું, નાના માટે આ, વચલા માટે આ, એવી રીતે બધાની વહેંચણી કરે કે નહીં? એમાં પુત્ર પુત્રી બધાનો સમાવેશ આવી જાય કે નહીં? તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જ આપણા બધાના સ્ત્રોત છે, અને એ જ આપણા માલિક છે, અને એ જ આપણા પિતા છે. તો આપણે એમના સંતાન તરીકે આપણા માટે પણ એને બધી ચીજો છે ને એલોટ કરેલી છે આપણને. તો એવી જ રીતે અહીંયા 2 દાખલા લીધેલા છે આપણે, જેમ કે ઉદાહરણ 1, ગાય દૂધ આપે છે પરંતુ તે દૂધ પોતે પી જતી નથી. ગાય ઘાસ અને તણખલા ખાય છે, અને દૂધને મનુષ્યનો ખોરાક તરીકે નક્કી કરવામાં આવ્યું છે. હવે ગાય જે છે આપણને દૂધ આપે છે, અને દૂધ આપણને બહુ મહત્વની ચીજ છે, કારણ કે દૂધમાંથી પણ આપણે ઘણી બધી વાનગીઓ બનાવી શકીએ. અને પહેલાના વખતમાં તો કહેવાતું કે ભાઈ જો એની પાસે એક ગાય હોય ને, આજની તારીખમાં જેમ આપણે પૈસાથી આપણે રીચ કહેવાઈએ છીએ ને, કે એની પાસે આટલી માલ મિલકત છે, આટલા પૈસા છે, આટલી બધી એની એસેટ છે, એનાથી આપણે કહીએ છીએ કે ભાઈ બહુ પૈસાદાર માણસ છે. તો જૂના વખતમાં છે ને, જેટલી એની પાસે ગાયો હતી ને એના પ્રમાણે પૈસાદાર કહેવાતું, કે હા એની પાસે આટલી ગાયો છે. કારણ કે આમ જોવા જાવ ને તો મનુષ્ય માટે છે ને એક ગાય પણ છે ને એનું આખા જીવન નિર્વાહ માટે પર્યાપ્ત છે. આપણે કેવી રીતે જાણીએ કે ગાય છે ને આપણને સૌથી પહેલા તો દૂધ આપે, જે પ્રમાણે અહીંયા લખેલું છે. હવે દૂધ છે ને આપણને ગાય જેટલો માત્રામાં દૂધ આપતું હોય, એક માણસ પોતે એટલું દૂધ પી ન શકે આપણે, અથવા તો એની અલગ અલગ વાનગીઓ બી બનાવે ને તો પણ એના માટે ઘણું બધું દૂધ વધે. એટલે કે એ દૂધને વધારેલા દૂધને પછી જઈને એની પ્રમાણે એક્સચેન્જ કરી શકે, બીજા લોકોને જેની જરૂરત હોય એને દૂધ આપી શકે, અને આ માણસને જેની બીજી જરૂરિયાત હોય પૂરી પાડી શકે. અને ગાયને મેન્ટેન કરવી પણ બહુ ઇઝી છે, કારણ કે જે પ્રમાણે અહીંયા જ વર્ણવેલું છે, એ ગાય શું છે તો કે ભાઈ ગાય ઘાસ ખાય છે આપણને, અને ઘાસ તો આપણને ગમે ત્યાંથી મળી જાય. એટલે કે ગાયને મેન્ટેન કરવી પણ બહુ સહજ છે આપણે, અને એ ગાય દ્વારા આપણે પોતાનું આખું જીવન આપણે સરસ રીતે ગાળી શકીએ. એટલા માટે આપણે કહી શકીએ કે ગાય પણ આપણને પર્યાપ્ત છે જીવન માટે. તો આ રીતે આપણે અહીંયા સમજી શક્યા કે ભાઈ ગાય જે છે આપણને દૂધ આપે છે, પણ એ પોતે દૂધ નથી પીતી. એ તો બિચારી ઘાસ ખાઈને આપણને સરસ મજાનું દૂધ આપે છે. એટલે કે એના ખાવા પીવાનો ખોરાક શું છે તો કે ભાઈ ઘાસ છે આપણે, અથવા તો ચારો છે એ બધો, અને એ ગાયની આપણને દૂધ આપે છે. અને દૂધ આપણે પોતે ગ્રહણ કરીએ છીએ, આપણે અલગ અલગ દૂધમાંથી, અને દૂધમાંથી અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે એને ખાઈએ છીએ. એટલે કે આ થયું 2 પ્રકારના જીવો. હવે એવી જ રીતે બીજું ઉદાહરણ બી લઈએ આપણે, કે ભાઈ વાઘ ચોખા અને ઘઉં ખાતા નથી, કારણ કે આપણે નોર્મલી ઘઉં ચોખા ને બધા અનાજ અને વનસ્પતિઓ અને ગ્રીન વેજીટેબલ્સ ને બધું ખાઈએ છીએ આપણે, અથવા તો ગાયનું દૂધ પણ આપણે પીએ છીએ. પણ જે વાઘ જે છે એ શું છે તો કે કારણ કે તેને પ્રાણીઓના માંસના રૂપમાં ખોરાક આપવામાં આવ્યો છે. હવે પ્રાણી એટલે વાઘ તરીકે માટે શું ભગવાને એલોટ કરેલું છે તો કે જે નાના નાના જે બધા પશુઓ જે છે આપણે એનો ખોરાક તરીકે વાઘ એને ગ્રહણ કરે છે. એટલે કે માટે એના માટે એ બધી ચીજો ફાળવવામાં આવેલી છે. હવે તમે કહેશો કે એ હિંસા થઈ કે નહીં, તો ડેફિનેટલી આપણે કહી શકીએ કે વાઘને આ બધું જ્ઞાન હોતું નથી, તો એના માટે એ હિંસા નથી. એના માટે નેચરલ ફૂડ છે. જેમ આપણા માટે નેચરલ ફૂડ શું છે તો કે ભાઈ દૂધ, ગ્રીન વેજીટેબલ્સ, અને જે બધા ગ્રેઇન્સ અથવા તો પલ્સીસ ને બધું હોય આપણે મગ, ચોખા, ઘઉં બધા જે આપણે ખાઈએ છીએ એ પ્રમાણે એ આપણા માટે નેચરલ ખોરાક છે. અને નેચરલ ખોરાક ગાય માટે શું છે તો કે ઘાસ અને ચારો. એવી જ રીતે નેચરલ ખોરાક આવા પ્રકારના પ્રાણીઓ માટે શું છે તો કે આવા બધાને નાના નાના પ્રાણીઓને પોતે
ખાઈને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. તો આ બધા માટે એવી રીતે આ કહેવાનો મતલબ એ કે ભગવાને અલગ અલગ જે જીવો બધા રચિશા કર્યા છે, 84 ટાઈપની જે બધી અલગ અલગ યોનિઓ, એ બધા માટે અલગ અલગ ટાઈપનો ખોરાક પણ ભગવાન શ્રી કૃષ્ણે ફાળવેલો છે. અને એવી જ રીતે આપણે ઓર એક્સટેન્શન રૂપમાં જોઈએ આપણે તો આપણને જે જીવન જરૂરિયાતોની જે બધી ચીજ વસ્તુઓ છે એ પણ અલગ અલગ રીતે આપણા માટે બધી ફાળવવામાં આવેલી છે. આપણે એનું ચીજોનો આપણે ગ્રહણ કરવો જોઈએ અને એ ગ્રહણ પણ આપણે એ સમજીને કરવો જોઈએ કે આ પરમેશ્વરની માલિકીની છે. આપણે આના સંદર્ભમાં થોડુંક આપણે એ પણ જાણીએ છીએ કે સાયન્સમાં તમે જોજો આપણને કે 3 ટાઈપના ઓલા કે છે ને ખોરાક, અથવા એ ખોરાકના હિસાબે 3 પ્રાણીઓમાં એનું વિભાજન થયેલું છે. જેમ કે હર્બીવોરસ કહેવાય છે, કાર્નિવોરસ કહેવાય છે, એવી રીતે. તો આપણે જે બધા છીએ ને આપણે કહી શકીએ કે આપણે હર્બીવોરસ છીએ. આપણે એટલે કે આપણા દાંત ને બધા હોય છે ને એ પણ એના પ્રમાણે હોય છે કે ભાઈ આપણે આ ગ્રીન વેજીટેબલ્સ ને આ બધો ખોરાક આપણે ગ્રહણ કરી શકીએ. ત્યારે આ જે કાર્નિવોરસ ને બધા હોય છે જે લોકો શું બીજા જીવોને ખાય છે, આપણે એના દાંત ને પણ છે ને એ પ્રકારના હોય છે. આપણે એ પ્રમાણેનું વિભાજન કરવામાં આવે છે, કેવા ટાઈપનો ખોરાક ખાય છે અને કેવા પ્રકારના દાંતો એ લોકોના હોય છે. એવી રીતે 3 ટાઈપના જીવોને આપણા સાયન્સ પ્રમાણે પણ વિભાજિત કરવામાં આવેલા છે. હવે આપણે આગળ જોઈએ કે હવે આપણને જે મનુષ્ય જીવન મળેલું છે એનો આપણે ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. જેમ આપણે જાણ્યું ને કે બધી ચીજ વસ્તુઓ આપણા માટે જે ફાળવવામાં આવેલી છે એમાંનો એક મહત્વનો ભાગ આપણું જીવન પણ છે, અથવા તો જે આપણને મનુષ્ય જીવન રૂપે જે શરીર મળેલું છે એ પણ એક મહત્વનો ભાગ છે. અને એ મનુષ્ય જીવનનો પણ આપણે કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ. બધી ચીજ વસ્તુની સાથે સાથે આ ચીજ મનુષ્ય જીવનને પણ આપણે સદુપયોગ કરવો જોઈએ, નહીં કે એનો દુરુપયોગ અથવા મિસયુઝ કરવો જોઈએ. તો આના સંદર્ભમાં આપણે જોઈએ કે થોડા ઘણા આપણે જેમ આપણે કહીએ ને કે ભાઈ 2 ક્લાસમાં આપણે કહી શકીએ કે ભાઈ મનુષ્યનો આપણે અહીંયા ડિવિઝન થઈ શકે ભૌતિક દુનિયાના હિસાબે, એક મૂડીવાદી અને બીજું સમાજવાદી. અથવા તો જેમ આપણે ઇકોનોમિકના હિસાબે જે વિભાજન થયા નહીં, મૂડીવાદી એટલે કે શું કેપિટાલિસ્ટ લોકો અને સમાજવાદી એટલે કે શું સોશિયાલિસ્ટ લોકો. આજની તારીખમાં જોજો જે મેજર જે વર્લ્ડ ઇકોનોમી જે છે, બધા દેશોની જે અલગ અલગ ઇકોનોમી હોય છે એ આ 2 ભાગમાં ડિવાઈડ હોય છે. કાં તો એ કેપિટાલિસ્ટ હોય છે કાં સોશિયાલિસ્ટ હોય છે. કેપિટાલિસ્ટના જેમ કે આપણે શું છે કે ભાઈ આપણે યુએસએ નું એક્ઝામ્પલ લઈ શકીએ, એ બધા કેપિટલાઇઝ્ડ કન્ટ્રી છે. મોટા મોટા દેશનું જ આપણે એક્ઝામ્પલ લઈએ. અને સોશિયાલિસ્ટમાં જેમ કે આપણે ચાઇના આવી જાય છે, એ સમાજવાદી છે. આપણે એવી રીતે શું છે આ બધા રીતે આપણે ઇકોનોમિક દ્રષ્ટિના હિસાબે આ બધા દેશોનું વિભાજન થયેલું છે કે કેપિટાલિસ્ટ કન્ટ્રી છે કે સોશિયાલિસ્ટ કન્ટ્રી છે. પણ એક રીતે જોવા જઈએ આપણે તો આ બધા છે ને આપણા માટે પણ આ બહુ રિસ્કી છે. આપણે કારણ કે એ લોકો પણ છે ને એનો સાચો મિનિંગ નથી જાણતા. આજે કેપિટાલિસ્ટ લોકો જે કહીએ ને મેક્સિમમ આપણે કહીએ ને કે પૈસા ભેગા કરવામાં, એટલે કે ભાઈ એની જે પ્રજા અને બધાનું એની પાસેથી કેવી રીતે મેક્સિમમ ટેક્સ ને બધું પોતે લઈ શકે અને કેવી રીતે પોતે ગવર્મેન્ટ ચલાવી શકે. અને એ બધી ચીજોનો પૈસાનો વપરાશ શેમાં થાય છે? ઘણીવાર આપણે જોઈએ કે ભાઈ મિલિટરી પાવરમાં ને બધામાં થાય છે. આજે મોટા મોટા દેશો એનું લોકોનું ડિફેન્સ બજેટ કેટલું મોટું હોય છે. જેમાં આપણે સ્ટાર્ટિંગ આપણે એક્ઝામ્પલ લીધો આપણા પોતાના જીવન તરીકે કે આપણું પોતાનું જીવનની આખી જિંદગીને કમાઈ 2 મહત્વમાં જાય છે, તો કે ઘર બનાવવામાં અને આપણા પુત્રો પુત્રીના આપણા પ્રસંગ ઉજવવામાં. તો એવી જ રીતે આ બધા મોટા મોટા જે દેશો છે ને એની પણ મોટા ભાગની કમાણી તમે જોજો, ગવર્મેન્ટની કમાણી જે રેવન્યુ જનરેટ કરે છે પબ્લિકમાંથી, એ શેમાં જાય છે? એ લોકોના ડિફેન્સ બજેટમાં જાય છે. આજે એ લોકોને ડિફેન્સ બજેટ આટલું મોટું શું કામે કરવું પડે છે? કારણ કે એને બધાને ભય હોય છે કે કોઈક મારા ઉપર એટેક કરશે, આમ કરશે, મારા સ્વ બચાવની બધા માટે. એટલે કે આપણે કહી શકીએ ને કે આ બધા જે કેપિટલાઇઝ્ડ કયો કે સોશિયાલિસ્ટ કયો, બધા લોકોના હાથમાં છે ને આવા બધા બોમ્બ આપવામાં આવેલા છે. અને એ ડિફેન્સ બજેટ બી લોકો કેના ઉપર વધારે ઉપયોગ કરે છે? તો કે ભાઈ શસ્ત્રો બનાવવામાં, મિસાઇલો મેળવવામાં, સબમરીન મેળવવામાં, મોટા મોટા પરમાણુ બોમ્બ બનાવવામાં, આમાં એ લોકો બધા એનો ઉપયોગ કરતા હોય છે. આજને કદાચ આપણને ખબર હશે કે નહીં, આપણે ડેફિનેટલી ન્યુક્લિયર બોમ્બ ને આપણે એટમ બોમ્બ ને બધા વિશે તો જાણીએ છીએ, પણ એક હમણાં નવો ટાઈપનો બોમ્બનો હમણાં આવિષ્કાર થયેલું છે. અને એમાં તમે માનશો નહીં, આખી દુનિયાના લગભગ 30,000 વૈજ્ઞાનિક લોકો એક પર્ટિક્યુલર બોમ્બ બનાવવામાં જ આપણે પ્રવૃત્ત થયેલા છે. અને બહુ મોટા મોટા વૈજ્ઞાનિકો છે, બહુ સારું સારું જ્ઞાન મેળવેલું છે. કેવી ટાઈપનો બોમ્બ છે કે ભાઈ આપણે એટમ બોમ્બ અને ન્યુક્લિયર બોમ્બ પડે ને તો શું છે, આજુબાજુના મનુષ્ય અને બધા જીવજંતુઓ પ્રાણીઓ તો મૃત્યુ પામે, પણ આજુબાજુની બધી પ્રોપર્ટી ને જે બધું હોય ને, માલ મિલકત જે બધું હોય ને, એ પણ ધ્વંસ થઈ જાય.
આપણે બોમ્બનો આપણે જાણી શકીએ છીએ એટલો મોટો વિનાશ સર્જે છે. પણ એ જે લોકો નવો ટાઈપનો જે બોમ્બ આવિષ્કાર કરી રહ્યા છે એ એવી ટાઈપનો બોમ્બ છે કે એક જગ્યાએ જે બોમ્બ ફેંકવામાં આવે તો એના અમુક જે એરિયા રેડિયસમાં આવે ને એમાં જેટલા જીવો હોય ને એટલે કે જીવિત જીવો બધા નાશ પામે. પણ જે માલ મિલકત હોય ને એને એક તસ્સુભરનું બી નુકસાન ન થાય. કોઈ સાંભળ્યું છે આવો ટાઈપનો બોમ્બ? હરે કૃષ્ણ. ના પ્રભુજી. હવે એને કહેવાય છે પ્લુટોનિયમ બોમ્બ. બધા મ્યુટ રાખજો પોતપોતાને. કે એટમ બોમ્બ, ન્યુક્લિયર બોમ્બ તો સાંભળ્યું, પણ હવે આવો પ્લુટોનિયમ બોમ્બ બી આવેલો છે. હવે એ બોમ્બ કેવી રીતે ફંક્શન કરે છે એ આપણે થોડું ઘણું જાણીએ. કે ઈ બોમ્બ શું છે, જ્યારે ફેંકવામાં આવે ને ત્યારે ઈ જે હવામાં જે ઓક્સિજન હોય ને એ આખો ઓક્સિજન છે ને પોતે ચૂસી લે બોમ્બ. હવે ઓક્સિજન વગર જે આપણે જીવિત આત્મા છે કેટલી વાર રહી શકે? તરફડીને આપણે મરી જ જઈએ ને. એટલે કે આવી રીતે ઈ બોમ્બ આપણે વિનાશ સર્જી શકે છે. બોલો. અને જે બાજુ માલ મિલકતો જે છે, જે મકાનો ને બધું જે છે એને કશું ઘરનું બી નુકસાન ન થાય. કેવો મોટો વિનાશ સર્જાય. બોલો. એટમ બોમ્બ ન્યુક્લિયર બોમ્બ કરતા પણ કહેવાય મોટો કહેવાય કે બધા જીવોને મારી શકશે પણ માલ મિલકતને જરાય વિનાશ નહીં કરી શકે, નુકસાન નહીં કરી શકે. તો આવું બધું શેના માટે? આજે બધા લોકો જે છે દુરુપયોગ થયો ને, એટલે કે આ તો પરમાણુ બોમ્બ કરતા પણ બહુ મોટો વિનાશકારો જે છે એ આ બધા જ આપણા મૂડીવાદી અને સામ્રાજ્યવાદી જે લોકો છે પોતાનું જે ડિફેન્સ બજેટ ખર્ચે છે એની પાછળ એ લોકો ખર્ચે છે. શેના માટે? એકબીજાના ઉપર પાવર મેળવવા માટે જ ને, એકબીજાના ઉપર વર્ચસ્વ મેળવવા માટે જ ને. કે આજે હું આ દેશનો કબજો કરી લઉં, આજે આની માલ મિલકત ઉપર કબજો કરી લઉં, આનાથી હું મારો બચાવ કરી લઉં, મારી કરન્સી દુનિયામાં પાવરફુલ થઈ જાય, મારું વર્ચસ્વ આખી દુનિયામાં ફેલાઈ જાય, મારો માલ સામાન આખી દુનિયામાં બધે વેચાતો થાય. આવા જ બધા ઉદ્દેશને કારણે ને. એટલે કે બિલાડી અને કૂતરાની જેમ લડવું એ માનવ સ્વભાવ નથી આપણો. એટલે કે આવી રીતે આપણે ઝઘડો કરતા રહીએ, આપણા મનુષ્ય જીવનને આપણે વેડફી ન શકીએ. આપણે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી છે ને આ બધાનો આપણે શિકાર બનતા જઈએ છીએ આજની તારીખમાં. એ આપણને પોતાને ખબર નથી. આપણે કારણ કે અલ્ટિમેટલી જે આ બધા મોટા મોટા ગવર્મેન્ટ ને બધા જે શાસન કરતા છે ને એ આવી જ રીતે તે લોકો પોતે આગળ વધી રહ્યા છે. એટલે અને આપણે એની પ્રજા છીએ અને આપણે એના ભોગ બનીએ છીએ, આપણે એના શિકાર બનીએ છીએ આપણે. એટલે કે બિલાડી અને કૂતરામાં લડવા માટે પાપી પ્રતિક્રિયાઓ ભોગવતા નથી, માણસ ભોગવે છે. એટલે કે ડેફિનેટલી કૂતરા અને બિલાડા લોકોને આ બધી ચીજથી કઈ નસ્બત હોતો નથી, પણ આપણે મનુષ્ય જીવન તરીકે આપણે બધા એના ભોગ બનીએ છીએ, આપણે શિકાર બનીએ છીએ. અને આવી રીતે આપણું મનુષ્ય જીવન હસતે હસતે એના તરફથી આપણે શિકારના રૂપમાં આપણે આગળ વધી રહ્યા છીએ. આપણે શ્રી ઈશોપનિષદ કૂતરા અને બિલાડીઓને સલાહ આપી શકે નહીં, પરંતુ તે મનુષ્યને પ્રમાણભૂત આચાર્ય મારફત પરમેશ્વરનો સંદેશો પહોંચાડે છે. એટલે કે ડેફિનેટલી જો આ બધું જ્ઞાન આપણે મેળવી લઈએ તો એટલીસ્ટ આપણને જે અત્યારે મનુષ્ય જીવન મળેલું છે, જે ભગવાન થકી જ મળેલું છે, એનો તો આપણે સદુપયોગ કરી શકીએ. બને એટલા ઓછા આપણે એના શિકાર બનીએ, બને એટલા ઓછા આપણે એના સકંજામાં આવીએ અને એમાંથી જે કાંઈ પણ આપણું આયુષ્ય બચેલું છે આપણે એનો આપણે સદુપયોગ કરીએ અને પૂરેપૂરી કોશિશ કરીએ કે આપણે ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શકીએ. એટલે કે આ રીતે આપણે મનુષ્ય જીવન પણ જે બહુમૂલ્ય જીવન જે છે એનો કેવી રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ એ આપણને આ શીખવાડે છે. તો આ રીતે આપણે પહેલો મંત્ર કમ્પ્લીટ થાય છે. અહીંયા આમાં આપણે 3 મહત્વની ચીજ સમજ્યા. કોણ કહેશે આપણને? હરે કૃષ્ણ. આપણે માલિક નથી, ભગવાન પોતે માલિક છે. બરોબર. માલિક. બીજી ચીજ? હરે કૃષ્ણ. હા, આપણે 3 વસ્તુ શીખ્યા પ્રભુજી. પોતાના માટે જે જરૂરી હોય એ જ વસ્તુ લેવી જોઈએ. બરોબર એકદમ. અને છેલ્લી ચીજ? બીજાની માલિકીની છે. હા, વાંધો નહીં. બોલો માતાજી, બોલો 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 માતાજી, બોલો. હા, મતલબ પ્રાણીઓ તો સમજી શકતા નથી. આપણને ભગવાને ઇન્ટેલિજન્ટ આપ્યું છે તો આપણે એનો સહી યુઝ કરી અને મતલબ જે ટ્રુ એન્ડ ફેર પ્રેક્ટિસ કરીએ. મતલબ ભૌતિક પ્રકૃતિને આટલું નુકસાન ના કરીએ અને અલ્ટિમેટ આપણો ઓબ્જેક્ટિવ છે હ્યુમન લાઈફનો, તો એના પર ધ્યાન કેન્દ્રિત કરીએ. ઓકે, અચ્છા, સરસ. બીજો કોઈ જવાબ? ત્રીજી વસ્તુ? હા, હરે કૃષ્ણ પ્રભુજી. એમાં એવું કીધું છે કે જે વસ્તુ આપણને ભોગવવા માટે આપેલ છે એ જ આપણે ભોગવવી જોઈએ અને જે આપણી માલિકી નથી એ આપણે એને સ્પર્શ સુધા કરવો જોઈએ નહીં. જેવી રીતે આપણે એક્ઝામ્પલ આપ્યું ને કે ટીવી નું અને
કોઈના ઘરે ગયા હોય તો આપણે કેમ ન વાપરી શકીએ બીજી વસ્તુ, એવી રીતે પ્રભુજી. બરાબર, સરસ માતાજી. જી હીર માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે એવું કહે છે કે આપણે સમજવું જોઈએ કે આ વસ્તુ ભગવાને આપી છે આપણાને, કોની માલિકીની છે જાણી લેવું જોઈએ. બરાબર, સરસ માતાજી, ધન્યવાદ. ચલો બધાને, હરે બધા એકદમ હરે સરસ રીતે કૃષ્ણ આપે. પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. પ્રભુજી, એવું પણ કહી શકાય કે આપણને ભગવાને આપણી લાયકાત પ્રમાણે જ આપણને જે આપ્યું છે એ પ્રમાણે જ આપણે લેવાનું. જેમ કે ગાય ઘાસ જ ખાય છે તો એ ઘાસ જ ખાય છે, એ કે માંસાહાર નથી કરતું, રાઈટ? તો એવી રીતે આપણે બી એવી જ રીતે રહેવું જોઈએ કે ભગવાને જેવું આપણને આપ્યું છે એ જ રીતે એમાં જ રહેવું જોઈએ એમ. ડેફિનેટલી માતાજી, આ ચીજ છે ને થોડીક આપણે આના એક્સટેન્શન રૂપે લઈ શકીએ છીએ આ મંત્રના, કારણ કે આપણે 18 મંત્રમાં જે આપે છે સ્પેસિફિકલી કીધી ને કે આપણી જે લાયકાત પ્રમાણે હોય એ પણ એક અલગ શ્લોકમાં બી આવરી લેવામાં આવશે. એટલે કે ડેફિનેટલી આપ થોડું એડવાન્સ રૂપમાં સમજી ગયા છો. બહુ સરસ, આપણને ધન્યવાદ અને અભિનંદન કે આપણે જેના લાયક છીએ એ જ આપણને ભગવાન આપે છે, અને જ્યારે આપણે એના લાયક બનીએ છીએ ત્યારે જ આપે છે. ભગવાન નથી આપણને પહેલા આપતા, નથી આપણને ઓછું આપતા, કે નથી આપણને વધારે બી આપતા, કહી શકીએ. જ્યારે આપણે લાયક હોઈએ છીએ અને જેટલા માત્રામાં હોઈએ છીએ એટલું જ આપણને ભગવાન આપે છે. એ ડેફિનેટલી હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, એવું બી તો કહેવાય ને કે જે ભગવાન આપને જે લાયક બનાવે છે આપે તો ખરા, પણ એમાં ઘમંડ બી ના હોવું જોઈએ ને. ડેફિનેટલી તો ન જોવો જોઈએ. એ પણ આપણે જેમ કીધું ને કે ભગવાન જ બધી ચીજના માલિક છે, તો એના એક્સટેન્શન રૂપે આપણે માલિક નથી બનવાનું. એનો આપણે, અને ઘમંડ ક્યારે આવે? જ્યારે આપણે કોઈ બી ચીજના માલિક બનવાની ઈચ્છા કરીએ છીએ, કોશિશ કરીએ છીએ ત્યારે ને, અથવા તો આપણે પોતાની જાતને કરતા સમજીએ છીએ ત્યારે કે ભાઈ આ ચીજ મેં કરી અને મારા થકી થઈ, અથવા તો આ ચીજ મારી છે અને મારી માલિકીની છે, ત્યારે જ આપણને ઘમંડ અથવા અભિમાન આવે છે. તો આ ચીજ આપણે સમજી લઈએ કે ભાઈ હું નથી માલિક, કે હું નથી કરતા, તો શેનો ઘમંડ, શેનો અહંકાર? એવું કહી શકાય ને પ્રભુજી, જી ભગવાન જ માતાજી. ભોગતા છે. હા, એ પછી હજી ત્રીજું રૂપ આવે છે કે ભાઈ પહેલું ચીજ છે આપણે ઓકે કરતા નથી, બીજું આપણે સ્વામી નથી, ઓકે. ને ત્રીજું આપણે ભોગતા નથી. બસ, સરસ, મજા આવી, ચર્ચા થઈ, ડિબેટ થયું આપણે. ઓકે, હવે આપણે લઈએ ઈશોપનિષદ મંત્ર નંબર બીજો અથવા તો શ્લોક બીજો. જી અનિતા માતાજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મંત્ર 2. કુવર્ને વેહ કર્માણી જીજીવિષે છતમ સમહા એવં ત્વયી નાન્યથે તોસ્તિ ન કર્મ લિપ્યતે નરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ માતાજી. અનુવાદ કોણ લેશે? હરે કૃષ્ણ પ્રભુજી, હું લેવું? જી, ચાલો લ્યો માતાજી. હરે કૃષ્ણ. આ જ પ્રમાણે સતત કાર્ય કરતા રહી મનુષ્ય 100 વર્ષ સુધી જીવવાની ઈચ્છા રાખવી જોઈએ, કારણ કે આ પ્રકારનું કાર્ય તેને કર્મના બંધનમાં બાંધનારું નીવડશે નહીં. મનુષ્ય માટે આ માર્ગ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ધન્યવાદ માતાજી. તો આ શ્લોકમાં પણ છે ને 3 વિભાગ છે. આપણે 3 પાર્ટમાં આપણે આને સમજશું. પહેલું શું છે તો કે ભાઈ આ જ પ્રમાણે એટલે કઈ પ્રમાણે? જે પ્રમાણે આપણે ત્યારે બધું સમજ્યા કે ભાઈ આપણે માલિક નથી, આપણે બધા કરતા નથી, અને આપણે ભોગતા બી નથી, અને આપણા માટે જે ફાળવવામાં આવેલું હોય એનો જ આપણે સ્વીકાર કરવો જોઈએ, અને પણ ભગવાનની કૃપા થકી જ આપણે મેળવેલું છે એમ સમજવું જોઈએ. અને જે આપણને ન ફાળવવામાં આવે, અથવા તો જે આપણે બીજાની માલિકીની છે એવી રીતે આપણે એનો મિસયુઝ અથવા દુરુપયોગ બી ન કરવો જોઈએ. એ બધું છે. એટલે કે આ પ્રમાણે સતત કાર્ય કરતા રહીએ, એટલે કે કન્ટિન્યુઅસલી કર્મ તો કરવાનું છે. કર્મ ક્યારેય છોડવાનું નથી. આપણને ઘણી ચીજો છે ને મળી જાય છે. આપણા પૂર્વ જન્મના બધાના કર્મ હોય, આપણને અનાયાસે પ્રાપ્ત થઈ જાય. ઘણી વાર આપણે એના માટે મહેનત નથી કરી હોતી ને તો પણ આપણને મળી જાય છે. પણ એ પણ ચીજો આપણે છે ને કર્મોના હિસાબે આપણને મળેલી હોય છે. એટલે કે એને નથી ને એમ નહીં સમજવાનું કે ચાલો મને આ ચીજ બધી મળી ગઈ છે ને, આ બધું મારા માટે પર્યાપ્ત છે, હવે મારે કામ કરવાની જરૂર નથી. કારણ કે જે પ્રમાણે મળેલું છે ને એ પ્રમાણે વયું બી તો જઈ શકે ને. તો એવા ભાવથી આપણે કાર્ય કરવાનું અથવા કર્મ કરવાનું સ્ટોપ નથી કરવાનું. એટલે કે કન્ટિન્યુઅસલી કાર્ય કરવાનું છે. અને એવી રીતે કર્મ કરતા રહી મનુષ્ય 100 વર્ષ સુધી જીવવાની ઈચ્છા રાખવી જોઈએ. ડેફિનેટલી આ ભૌતિક રીતના હિસાબે આપણને લાગે કે 100 વર્ષ જીવવાનું મારે આપણે, હવે તો હું રાહ જોઉં છું કે કેટલું જલ્દી ભગવાનના ધામમાં પહોંચું. કારણ કે ભક્તને પછી છે ને એ જ અભિલાષા હોય, કારણ કે એને તો પછી કઈ ઈચ્છા તો હોય નહીં, પણ જે કાર્ય માટે ભગવાન એને નિયુક્ત કરેલો છે ને એ કાર્ય તો એને સંપન્ન કરવું જ જોઈએ. ભગવાન જયારે ઈચ્છા હશે ને ત્યારે એ જીવને પણ એની પાસે બોલાવી લેશે. ભલે ભગવાનનો ભક્ત છે, બધું છે, જાણીએ છીએ,
જીવન મુક્ત માણસ બી થઈ ગયો છે કે આ જીવનમાં રહીને બી સંસારી જીવન જીવીને બી એ સંસારી સાધુનું જીવન જીવે છે, જીવન મુક્ત થઈ ગયો છે, તો પણ એને કાર્ય નથી છોડવાના, કાર્ય કરવાના જ છે, લોક કલ્યાણ માટે કાર્ય કરવાના છે. અને એવી રીતે જ્યાં સુધી ભગવાનની ઈચ્છા હશે, નોર્મલી મનુષ્ય જીવન આપણે કલયુગમાં કહેવાય છે કે 100 વર્ષનું છે, એટલે કે આપણે ટુ ધ મેક્સિમમ, અપ ટુ ધ અટમોસ્ટ લેવલ આપણે કહી શકીએ, જ્યાં સુધી ભગવાનની ઈચ્છા હશે હું છું બસ, અને મારું કાર્ય કરતો રહીશ. એટલે કે પહેલી ચીજ આપણે આ સમજવાની છે, આપણે કન્ટિન્યુઅસલી કાર્ય કરતા રહીને આપણે એ રીતે મેક્સિમમ આપણી જીવવાની ઈચ્છા કેળવી શકીએ છીએ. હવે બીજી ચીજ આપણે આમાં સમજશું, કારણ કે આ પ્રકારનું કાર્ય તેને કર્મના બંધનમાં બંધનારું નીવડશે નહીં. એટલે કે આવી રીતે આપણે જો કાર્ય કરતા હશું તો કેવા કાર્યોથી આપણે અલિપ્ત રહી શકશું કે જેની આપણે બંધાશું નહીં, એ ચીજ આપણે સમજશું. અને ત્રીજી ચીજ ડેફિનેટલી મનુષ્ય માટે આ માર્ગ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. એટલે કે ધીસ ઇઝ ધ ફાઇનલ ઓપ્શન એઝ ધ અલ્ટિમેટ ઓપ્શન, અથવા તો ઓનલી ઓપ્શન અવેલેબલ ટુ અસ. આના સિવાય આપણી પાસે બીજો કોઈ ઓપ્શન અથવા વિકલ્પ છે નહીં. આ એવું નથી કે કોણ બનેગા કરોડપતિ જેવું છે, જેમાં આપણને 4 ઓપ્શન આપવામાં આવે છે, ABCD, અને ક્યારેક ક્યારેક લાઈફલાઈન આપણે વાપરીએ, 50-50 વાપરીએ તો 2 વયા બી જાય અને 2 જ બાકી રહે. એવું બધું બી કાંઈ નથી આમાં. ફક્ત અને ફક્ત આપણે જ્યારથી આવ્યા છે ને, આપણી પાસે આ એક જ ઓપ્શન છે બસ, અને એના જ ઉપર આપણે ચાલવાનું છે બસ. એટલે કે આ ત્રીજી ચીજ આપણે એ સમજશું. તો આને પણ આપણે અલગ અલગ રીતે બાંધીએ જોઈએ કે ભાઈ પહેલી ચીજ તો છે શું કે ભાઈ નોર્મલી છે આપણે, કે ભાઈ એ રીતે આપણે કાર્ય કરીને આપણે મેક્સિમમ આપણે જીવન જીવવાનું છે. જેમ આપણે હમણાં લાસ્ટ મંથમાં આપણે જાણ્યું કે નમની સદાસ પ્રભુજીનો બર્થડે ગયો, તો ઘણા લોકો એમ ચાહે કે ભાઈ એમનો જે નિયમ છે કે ભાઈ 108 આપણે આ લેવલ 1 ના બેચીસ ને બધા કમ્પ્લીટ કરવા, પણ આપણે કહીએ ને કે ભાઈ 108 નહીં પણ 1008 બેચીસ એમના કમ્પ્લીટ થાય ને એની ઈચ્છા પૂરી થાય. અને એવી રીતે ઓર આગળ ને આગળ આ બધી ચીજો વધતી જાય. એમના દ્વારા કેટલી બધી ચીજો સરસ રીતે આપણે આયોજન થયેલું છે. સ્ટાર્ટિંગમાં ખાલી આપણે કહીએ ને કે હિન્દીના બેચીસ હતા, એ પણ 1 કે 2 ટાઈમમાં જ હતા, આટલા બધા ઓપ્શન બી આપણને નહોતા મળતા. પછી એક લેંગ્વેજમાંથી આપણે 11 લેંગ્વેજ થઈ ગઈ અત્યારે, અને 1 અથવા 2 ટાઈમમાંથી અત્યારે 4 થી 5 ઓપ્શન થઈ ગયા આપણી પાસે દરેકે દરેક લેંગ્વેજમાં. અને ત્યારે ખાલી આપણને જિગ્નેશ પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે એટેન્ડન્સ ભરી દે. પછી એવી જ રીતે 1 અથવા 2 ટાઈમમાં હતા, અથવા અલગ અલગ ટાઈમમાં પણ ઓપ્શન નહોતા. તો આજની તારીખમાં આપણને 4 થી 5 ઓપ્શન મળેલા છે. પછી ત્યારે શું ખાલી એડલ્ટ માટે હતા, પછી એમાંથી અત્યારે કિડ્સ માટે અલગ બેચ છે, યુથ માટે અલગ બેચ છે, અને એડલ્ટ માટે બી અલગ બેચ છે. આપણે ત્યારે ફક્ત ખાલી લેવલ 1 ના ક્લાસ હતા, અત્યારે લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5 સુધી બધા ક્લાસ થઈ ગયા છે. ત્યારે પછી આપણને ભાગવતમ ને બધાના ક્લાસીસ નહોતા, અત્યારે ભાગવતમના બી ક્લાસ છે આપણે. પછી ત્યારે ચૈતન્ય ચરિતામૃતના બી આપણે રીડિંગ ક્લાસ ને બધા નહોતા, અત્યારે એના બી છે. કેટલી બધી પ્રગતિ કરી આપણે. તો આપણે ઈ જ ચાહીએ ને કે નમની સદાસ પ્રભુજીને આવી બધી ઈચ્છાઓ જે છે એ કન્ટિન્યુઅસલી ચાલતી રહે, અને એની બધી ઈચ્છાઓ પૂરી થતી રહે, અને એની ઓર જીવન ઓર લાંબુ થતું રહે. આવી રીતે જે માણસો આવા કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય, આજે નહીં તો એમની પણ તમે ઉંમર જુઓ તો એમને પણ કઈ કાર્ય એટલું કઈ કરવાની જરૂર નથી. એમણે પણ એટલી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે કે ઇસ્કોન દ્વારા એમની પોતાના માટે બધી એની સુવિધાઓ પ્રમાણે બહુ બેઝિક નેસેસિટીથી પોતે જીવે છે. પોતાનું જીવનકાળ જુઓ ને તમે તો સાંભળવામાં આવેલું છે કે સૂતી વખતે પોતે તકિયાનો પણ ઓશિકાનો પણ ઉપયોગ નથી કરતા, પોતાનો હાથ આમ નીચે માથી રાખીને પોતે સૂવે છે. એટલે એને શું જરૂર છે? કાંઈ ચીજની જરૂર નથી. અને જે થોડી ઘણી જીવન નિર્વાહ માટે જરૂર હશે એ તો આરામથી મળી જાય છે. તેમ છતાં આવા કાર્યમાં પ્રવૃત્ત છે ને, તો આપણે પણ છે ને એવી જ રીતે આપણું જીવન પણ આપણે એવા કાર્યમાં પ્રવૃત્ત રહેવું જોઈએ, અને મેક્સિમમ જેટલી ભગવાનની ઈચ્છા હશે આપણે જીવશું બસ. આપણે જીવનથી થાકી નથી જવાનું, કે હવે જીવનથી કંટાળી નથી જવાનું, જીવનથી ભાગી નથી જવાનું, પણ આપણે જીવનને માણવાનું છે. માણવાનું કેવી રીતે? તો કે આવી ભાવના કેળવીને. અને એવી જયારે ભાવના કેળવીને આપણે માણશું ને જીવનને, એના કરતા મોટો આનંદ છે ને ક્યાંય નહીં મળે આપણને. ભૌતિક દુનિયાને બધાને ગમે તેટલી ચીજ વસ્તુઓ આપણને બધી મળી જશે, કોઈ આનંદ નહીં મળે. ક્ષણિકભર કદાચ મળે, પણ આ જે આનંદ લઈને આપણે જેટલું જીવન જીવતા રહેશું ને, આપણું કહેશું ને આપણું જીવન ઓર રંગીલું થશે. આપણું જીવન ઓર આહલાદક થશે, આપણું જીવન ઓર આનંદદાયક થશે. આપણે ઓર મજા આવશે જીવવાની આપણને. એમ આઈ રાઈટ ઓર નોટ? આપણને લોકોને શું લાગે છે? આ બધા પોતાના અનુભવે વર્ણવી શકો છો? હા, રાઈટ છે. હા પ્રભુજી, રાઈટ છે. રાઈટ. એક તરફી ન હોવું જોઈએ. કદાચ હોઈ શકે તમે કહેશો કે આ બધું બોલવું તો બહુ સહેલું પ્રભુજી છે. ના રાઈટ છે. ના ના, રાઈટ પહેલા છે તો આમાં 100 યર પ્રભુજી. નું આવ્યું છે ને પ્રભુજી, તો એવું હા લાગતું તો મતલબ 25 ના થયા ત્યારે એવું લાગે છે કે ના 100 નથી જીવવા, તો બહુ લાંબુ થઈ જાય.
મતલબ આવી ફ્રસ્ટ્રેશન ભાવના- પણ હવે નથી આવ્યું. ઓછું થતું જાય છે દિવસે દિવસે. ઓકે, સરસ. તરલ માતાજી પૂછે છે, પ્રભુજી નામાનીદાસ પ્રભુજીની કેટલી એજ? માતાજી મને એક્ઝેક્ટ એજ તો નથી ખબર, પણ જ્યારે મેં એમના સ્ટાર્ટિંગમાં ક્લાસમાં લીધું હતું ને, ત્યારે 1-2 વાર એમના મુખમાંથી મેં કદાચ સાંભળ્યું હતું. એમણે પણ એક્ઝેક્ટ સ્પેસિફાય નહોતું કર્યું કે આઈ એમ ઓલ્સો 60+, કારણ કે હું ત્યારે એના ઇંગ્લિશમાં ક્લાસ લેતો હતો, ત્યારે નમાનીદાસ પ્રભુજીના આઈ એમ ઓલ્સો 60+ કરીને બોલ્યા હતા. એટલે કે ડેફિનેટલી એમની આયુ 60 વર્ષથી ઉપર છે, એટલું મને ખબર છે. એક્ઝેક્ટ નંબર નથી ખબર, આઈ ડોન્ટ નો. ઓકે, તો હવે આપણે જોઈએ કે ભાઈ જો આવી ભાવનાથી આપણે જીવીએ ને, તો છે ને આ બધા જે આપણે કર્મોમાં પ્રવૃત્ત થઈએ છીએ ને, એનાથી આપણે બંધાતા નથી, અથવા તો કેવાથી બંધાઈ જઈએ છીએ એ પણ આપણે પેલા જાણી લેવું જોઈએ. એટલે કે દરેક જીવની પ્રકૃતિ તો સ્વભાવ શાશ્વત છે. આ તો ડેફિનેટલી આપણે બધું ચીજ જાણી ગયા છીએ. પરંતુ આ ભૌતિક અસ્તિત્વના બંધનને કારણે તેણે એક પછી એક એમ શરીરો બદલવા પડે છે. એટલે કે ડેફિનેટલી આપણને જે બધા શરીરો મળેલા છે, આપણા કર્મની ગતિ પ્રમાણે આપણને મળે છે. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા અધ્યાયમાં અને બધામાં બી આપણને સમજાવે છે કે આપણે શરીર છોડીએ છીએ ત્યારે જે આપણા મનમાં મનોભાવના હોય છે, જે વિચારો હોય છે, જે બાકી રહેલી ઈચ્છાઓ હોય છે, અથવા તો જેવા આપણા કર્મ હોય છે, આ બધી ચીજ આપણી આત્મા કેરી ફોરવર્ડ કરે છે અને એ પ્રમાણે આપણને નવું શરીર મળે છે. અમુક નાક, કાન ને બધાની સાથે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 13મા અધ્યાયમાં વર્ણવે છે. એટલે કે આ જે આપણને શરીર મળેલું છે, એ આપણા અલગ અલગ આપણા ગુણો, આપણા સ્વભાવો, આપણી ઈચ્છાઓ, આપણી કહીએ કે આખરી જે આપણી અતૃપ્ત ઈચ્છાઓ રહી ગઈ હોય અને આપણા કર્મો, એના પ્રતાપે આપણને આ શરીરો મળેલા છે. આ પ્રક્રિયાને આત્માનું દેહાંતર તથા સ્થળાંતર કહે છે. એટલે કે આ જે આખી પ્રોસેસ છે, કેવી રીતે આપણો જીવ છોડીએ છીએ, એને આપણે કહી શકીએ કે ભાઈ માઇગ્રેશન પ્રોસેસ, અથવા જેમ આપણે કહીએ ને એક કન્ટ્રીમાંથી બીજા કન્ટ્રીમાં માઇગ્રેટ થઈએ ત્યારે આપણે એ પ્રમાણે વિઝા ને બધું લઈને આપણે જઈએ ને, તો આપણી જે આત્મા જે છે, એક શરીરમાંથી બીજા શરીરમાં જ્યારે સ્થળાંતર કરે છે અથવા તો માઇગ્રેટ કરે છે, એ આ પ્રોસેસ દ્વારા માઇગ્રેટ કરે છે. આ દેહાંતરની પ્રક્રિયાને કર્મબંધન પણ કહે છે. એટલે કે કર્મબંધનની આપણે પરિભાષા સમજ્યા કે જેવા આપણે કર્મોને બધા કરેલા હોય એવા પ્રકારે આપણને આપણું શરીર મળે છે. કર્મબંધન એટલે પોતાના કર્મથી બંધાવું, તે સીધી અને સરળ અને સ્પષ્ટ ભાષામાં. હવે આપણે જોઈએ કે ભાઈ 3 પ્રકારની નોર્મલી આપણે કર્મો કરતા હોઈએ છીએ. આ ચીજ કદાચ હોઈ શકે બધાને આપણને ખબર હશે. એ 3 પ્રકારના કર્મ ક્યાં? તો કે સકામ કર્મ, અકર્મ અને વિકર્મ. એટલે કે કર્મ કહીએ પ્રમાણભૂત શાસ્ત્રોના નિર્દેશાનુસાર કરાતા પોતાના નિયત કર્તવ્ય. આની પહેલાની સ્લાઇડમાં આપણે સમજ્યું કે ભાઈ જે કર્મબંધનની પરિભાષા સાદા શબ્દોમાં સમજ્યા કે જેવા કર્મ આપણે કર્યા હોય એ પ્રમાણે આપણે બંધાઈ જઈએ. હવે શાસ્ત્રોના પ્રમાણે કર્મની પરિભાષા શું છે? તો કે ભાઈ શાસ્ત્રોમાં બધા નિર્દેશ આપણને આપેલા છે, ઇન્સ્ટ્રક્શન્સ આપેલા છે કે આપણા ગુણ અને સ્વભાવ પ્રમાણે આપણો એક કર્મ નિયત થયેલું હોય છે. જે કદાચ આપણે 3જા અને 5મા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે અને 18મા અધ્યાયમાં બી સમજાવે છે આપણને કે આમાં આપણને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર બધાના કેવી રીતે સ્વભાવ અને ગુણો હોય છે અને એ સ્વભાવ અને ગુણોના હેઠળ એ કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, કેવી એની મનસ્થિતિ હોય છે, કેવી એની વિચારવાની પ્રક્રિયા હોય છે અને એના મનો હેઠળ એ કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે, બધું ચીજ આપણને વર્ણવેલું હોય છે. તો આ રીતે પણ આપણે સમજી શકીએ કે ભાઈ આપણા શાસ્ત્રોના નિર્દેશાનુસાર કરાતા નિયત કર્તવ્યો, અને એ નિયત કર્તવ્ય શેના આધારિત હોય છે? તો કે આપણા ગુણ અને સ્વભાવ. ગુણ અને સ્વભાવ એટલે કે કયા ત્રિગુણી માયાના હેઠળ કયા ગુણોનો પ્રભાવ આપણા ઉપર વધારે થયેલો છે અને એમાં આપણે કેવી રીતે આપણા ગુણોમાં આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. તો એ જ રીતે ભગવદ ગીતાના 3જા અધ્યાયમાં 9 થી 16મા શ્લોકમાં વૈદિક સાહિત્યમાં સૂચવેલી ફરજો બજાવ્યા વગર અકર્મની સ્થિતિ પર પહોંચવું મુશ્કેલ છે. આ 9 થી 16મા શ્લોકમાં તમે જોજો ભગવાન પ્રીત્યર્થી આપણે યજ્ઞ જે કરેલા હોય છે ત્યાંથી શરૂઆત કરે છે અને આખી જે આપણે કર્મની જે ગતિ જે છે એ આપણને 16મા શ્લોક સુધી આપણને બતાવે છે કે કેવી રીતે આપણે કર્મ કરવા જોઈએ. અને એમાં આખી આપણને ઇકોસિસ્ટમ અથવા ઇકો સાયકલ બી સમજાવે છે કે આપણે યજ્ઞ કરીએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થાય છે અને વર્ષાવૃષ્ટિ થાય છે, એનાથી ધન પાકે છે, ધનને પછી આપણે ગ્રહણ કરીએ છીએ અને ફરીથી પાછું મનુષ્ય યજ્ઞ કરીએ છીએ. એટલે આખું સાયકલ આપણને સમજાવે છે. અને આવી રીતે જો આપણે કર્મ ન કરીએ તો આપણે નક્કી ચોર ગણાઈએ છીએ અને સાથે સાથે આપણે પાપ પણ ખાઈએ છીએ. એ પણ આપણને બધું ભગવાન શ્રી કૃષ્ણ આ 9 થી લઈને 16મા શ્લોકમાં બધું આપણને વર્ણવે છે કે જે આપણા વેદો અને શાસ્ત્રોમાં બધું નિર્ધારિત થયેલું છે કે કેવી રીતે મનુષ્ય અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થવું જોઈએ.
અને આના સંદર્ભમાં તમે જોજો એક આપણે બહુ મહત્વનો અગત્યનો શ્લોક છે આપણે જે આપણે ચોથા અધ્યાયમાં આવે છે આપણે ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન કદાચ આપણે 18મો શ્લોક છે હા કોઈ કહેશે મને ચોથા અધ્યાયનો 18મો શ્લોક કયો છે જેમાં અકર્મમાંથી કર્મ અને કર્મમાં અકર્મ જોઈએ છે ને એ બહુ બુદ્ધિશાળી કહેવાય છે એવી ટાઈપનો છે ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન લગભગ તો ઈ જ છે હરે ચોથા કૃષ્ણ અધ્યાયનો 18મો હરે કૃષ્ણ પ્રભુજી કર્મણ્યઃ. કર્મણ્ય કર્મણ્ય પશ્યેદ પશ્યેદ કર્મણિ કર્મણિ ચ ચ કર્મયઃ કર્મયઃ સબુદ્ધમાં સબુદ્ધિમાન મનુષ્યેષુ મનુષ્યેષુ સંયુક્તઃ કૃતં કર્મ કૃત. હા અનુવાદ બી જેને માતાજી હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યોમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલું છે. હરે કૃષ્ણ. આ એક છે ને બહુ મહત્વનો અને બહુ સરસ મજાનો શ્લોક છે એટલે કે જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મને જુએ છે એ બધા મનુષ્યોમાં સૌથી વધારે બુદ્ધિશાળી છે અને એ આ જ પ્રમાણે કર્મ કરતો રહીને પણ આપણે મુક્ત જીવન જીવે છે. હવે કોઈ આપણે ડેફિનેટલી લેવલ 1 અને લેવલ 2 માં એક અલગ એક્ઝામ્પલ આપીને મેં આ સમજાવવાની કોશિશ કરી તો કોઈને ખ્યાલ છે આપણે કેવી રીતે આપણે સમજી શકીએ કે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ કારણ કે 3 ટાઈપના કર્મ આપણે જાણી ગયા સકર્મ અકર્મ અને વિકર્મ અને આપણે એ પણ જાણીએ છીએ કે વિકર્મ આપણે નો જ કરવા જોઈએ અને સકર્મ પણ આપણે ફળદાયી કર્મથી થોડું બાદ રહેવું જોઈએ એટલે કે કર્મ અને અકર્મમાં આપણે કેવી રીતે સમજવાનું. જી મોના માતાજી. હરે કૃષ્ણ. આપણે કૃષ્ણ ભગવાનને સેન્ટરમાં રાખીને કોઈ પણ કર્મ કરીએ તો એ કૃષ્ણ ભાવનામૃત કર્મ થઈ જાય છે એટલે અકર્મમાં ગણી શકાય ને. બરાબર છે. અકર્મ થઈ ગયું કર્મમાં અકર્મ થઈ ગયું. કોઈક દાખલા આપી દે કે બહુ આપણે શાબ્દિક મિનિંગ પ્રમાણે બરાબર. હરે કૃષ્ણ માતાજી. જી બોલો. હા હું એક્ઝામ્પલ તરીકે આપણે એમાં એવું લઈ શકીએ ને કે ગૃહિણી જે મતલબ ઘર માટે રસોઈ બનાવે તો એ કર્મ હતું એમનું પણ હવે ભગવાન માટે મતલબ ભોગ માટે ભગવાન માટે બનાવે છે તો એ એમનું કર્મ છે પણ અકર્મ થઈ ગયું છે. બરાબર. આપણે ગૃહિણી કર્મમાં અકર્મ થઈ ગયું. હરે કૃષ્ણ માતાજી બોલો. હા એટલે એનું એક્ઝામ્પલ એવું આપી શકાય કે મંદિરમાં કોઈ મંદિરના પ્રસાદ બનાવનાર કોઈ ભક્ત છે એ બીમાર પડી ગયા છે તો એની જગ્યાએ મંદિરમાં કોઈ માતાજી ત્યાં દર્શન કરવા આવેલા છે અને માતાજીને કોઈ પ્રભુજી એમ કે છે કે તમે પ્રસાદ સેવામાં મદદરૂપ થશો તો પછી માતાજી કાંઈ પણ આશા વગર જે પ્રસાદ સેવા કરે છે તો પછી એનું અકર્મ જ કહેવાય ને નિષ્કામ કર્મ અકર્મ જે કહીએ. હરે કૃષ્ણ. ડેફિનેટલી આ પણ એક્ઝામ્પલ બરાબર હરે છે. કૃષ્ણ પ્રભુજી. જી લલિત પ્રભુજી. તમે કદાચ એ એક્ઝામ્પલ આપેલું કે આપણે કાંઈ આપણો હેપી બર્થડે હોય કે એનિવર્સરી હોય અને એ ભગવાનના ધામમાં જઈને ઉજવો આવું કદાચ તમે તમારો પોતાનો જ એક્ઝામ્પલ આપ્યો હતો પ્રભુજી. ઓકે. કર્મ કર્યું પણ અકર્મ તરીકે. હા આ એકચ્યુઅલી બીજાના સંદર્ભમાં હતો પણ આ કર્મ અકર્મના સંદર્ભમાં નહોતો એક્ઝામ્પલ. આપની વાત બરાબર છે. એક્ઝામ્પલ આપેલો હતો મેં. ઓકે તો ડેફિનેટલી ચાલો જે આપણને બીજા 2-3 એક્ઝામ્પલ મળેલા છે સૌથી પ્રથમ પહેલા આપણને એક માતાજીએ પોતાના ઘરમાં રસોઈ બનાવવાનું કીધું અને એ પછી આપણે ભોગ તરીકે બનાવીએ તો એ આપણે ડેફિનેટલી અકર્મનો અકર્મ થઈ ગયું. પછી એક માતાજીએ મંદિરનું એક્ઝામ્પલ આપ્યો કે ચાલો એ આપણે રસોઈયા નથી આવ્યા અને આપણી રીતે સેવાનો મોકો મળ્યો તો તેનું અકર્મ થઈ ગયું નિષ્કામ કર્મ થઈ ગયું. અને હજી એક માતાજીએ કોઈ બીજો એક્ઝામ્પલ આપ્યો તો મને યાદ નથી પણ એની ડેફિનેટલી એ આપણને ગ્રહણી રિલેટેડ ના હિસ્સે થઈ ગયા અથવા તો વન્સ ઇન અ વાઇલ થઈ ગયું. જેમ કે મંદિરમાં જઈએ ને ક્યારેક જ ભાગ્યે જેવું થાય ડેઈલી તો એવું ન થાય ને પણ આપણે રોજ બરોજની લાઈફમાં કર્મ તો આપણે નિયત કરવાનું છે ને તો એ આપણે બધી ચીજે કેવી રીતે સાંકળી શકીએ. જેમ કે હાઉસવાઈફનું એક્ઝામ્પલ બરાબર છે કે ભાઈ ચાલો ડેઈલી એને રસોઈ બનાવવાની છે. હવે એ શું છે પોતાના પરિવાર માટે જ રસોઈ બનાવતી હોય તો એનું સકામ કર્મ થઈ ગયું. સારી રસોઈ બનાવે બહુ સ્વાદિષ્ટ રસોઈ બનાવે એઝ પર ડિમાન્ડ રસોઈ બનાવે પતિની ડિમાન્ડ આ હોય છોકરાની ડિમાન્ડ આ હોય એ બધી સકામ થઈ ગયું. પણ હવે એમાં કૃષ્ણમય ભાવનાયુક્ત થઈને કે કૃષ્ણ માટે પેલા ભોગ તરીકે બનાવે તો એ ડેફિનેટલી ડેઈલી લાઈફમાં થઈ ગયું અને એને આવરી લીધું એમાં કૃષ્ણ ભાવના યુક્ત એને પોતાની ડેઈલી લાઈફમાં આપણે બનાવીને એ રીતે પોતે રસોઈ બનાવે છે તો એનું કર્મમાં અકર્મ આવી ગયું. હવે એવી જ રીતે આપણે લોકો જેન્ટ્સની લાઈફને બી કેવી રીતે કનેક્ટ કરી શકીએ.
કારણ કે આજની તારીખમાં એ લોકો ઘણા બધા એવા કામમાં ને બધામાં પ્રવૃત્ત થયેલા હોય છે, તો એમાં પણ કર્મમાં અકર્મ કેવી રીતે થઈ શકે? હું જો બિઝનેસ કરું છું, મની અર્ન કરું છું, તો મેક્સિમમ કૃષ્ણની સેવામાં યુઝ કરી શકું. મતલબ મારી સરાઉન્ડિંગમાં જે લોકો હોય તો એ લોકો મારાથી ઇન્સ્પાયર થાય અને કૃષ્ણ કોન્શિયસનેસમાં આવવા માટે ઇન્ફ્લુઅન્સ થાય. બરાબર. ચાલો, તો કદાચ મારા ખ્યાલથી આપ લોકોમાંથી મેક્સિમમ ત્યારે લેવલ 1 માં એ એક્ઝામ્પલ નહીં સાંભળ્યો હશે, તો એ એક્ઝામ્પલ આપીને કોશિશ કરું કે એને બહુ સરળ ભાષામાં આપણે સમજી શકીએ કે કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ આપણે કેવી રીતે જોવું જોઈએ. અને એ રીતે આપણે જો કરીએ ને તો બહુ સહજ થઈ જાય છે, ડિફિકલ્ટ નથી. આપણે જોવો ને તો એ એક્ઝામ્પલ લઈએ કે ભાઈ માની લો એકવાર એક છે ને રોડ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. આપણે બહુ બેઝિક લેવલથી શરૂઆત કરીએ કે માની લો ત્યાં 3 મજૂર લોકો કામ કરે છે. એ લોકોનું કામ શું છે? એ બી ડેઈલી લેબર છે, એટલે કે ડેઈલીની મજૂરી મળે છે અને એ પ્રમાણે એનો ઘરમાં પરિવારને છે બધાનું રોજગાર ને બધું ગુજરાની લોકો ચલાવે છે. એ લોકોનું મજૂર લોકોનું કામ શું? તો કે રસ્તો ખોદવાનો, એમાંથી જે પાણા ડેફરા માટી ને બધું નીકળે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈને ઢગલો કરવાનો. તો આવી રીતે રસ્તો બનવાનું કામ ચાલે છે. એમાં ત્યારે એક જગ્યાએ રિપોર્ટર આવે છે અને બધા મજૂરોને પૂછે છે કે તમે શું કામ કરો છો? તો પેલા મજૂરને પૂછે છે કે તમે શું કરો છો? એ મજૂર શું કહે છે કે ભાઈ હું આ કામ કરું છું, ખોદું છું, માટી નીકળે ઉપાડીને પાછું વાંચીને રાખું છું. તો કે આ કરવાથી તમને શું લાભ થશે? તો કે આ આખા દિવસની મજૂરી કરીશ, મને આટલા રૂપિયા મળશે અને ઘરમાં મારો પરિવાર જે છે એનું ગુજરાન ચાલશે અને સરસ રીતે અમે લોકો આનંદ રીતે રહેશું. બીજા મજદૂરને પૂછે છે કે ભાઈ તું શું કરે છે? ત્યારે બીજો મજદૂર છે ને બીજો એ રીતે જવાબ આપે છે, કામ જ કરતો હતો, મહેનત એટલી જ કરતો હતો, 8 કલાકની મજૂરી કરતો હતો. પણ એનો બોલવાનું શું હતું? એનો એટીટ્યુડ શું હતો? કે ભાઈ આ સરસ મજાનું અત્યારે અમે જે રસ્તાનું અત્યારે નિર્માણ કરી રહ્યા છે ને, અત્યારે આ કાચા રસ્તા ઉપર બધી ગાડીઓ આવી જાવ નથી શકતી. વૃદ્ધ લોકો માણસોને અવર જવરમાં તકલીફ થાય છે, પડી જાય છે, ખાડા ટેકરા બધું છે. સરસ મજાનો રસ્તો બનશે, તેના મોટા બધા ઘણા વાહન ને બધા આવશે, બધા મોટા મોટા બુજુર્ગ લોકો બી બધામાં આવી શકશે. એને પણ એ જ મજૂરી મળવાની હતી, પણ એનો દ્રષ્ટિકોણ બીજો હતો કે ભાઈ આવી રીતે મજૂરી કરશે તો બીજા લોકોને બધાને બહુ સરસ મજાની સુખ સગવડ અને સુવિધાઓ બધી ઉપલબ્ધ થશે. ત્રીજા મજૂરને પૂછે છે કે ભાઈ તું શું કરે છે? એ મજૂર કહે છે કે ઓ તમને ઓલું દૂર સામે મંદિર દેખાય છે, એ મંદિર છે ને આ રસ્તાથી કનેક્ટેડ જોડાયેલું છે, પણ આ રસ્તો અત્યારે કાચો છે, તો ઘણા લોકો છે ને એ મંદિર સુધી પહોંચી નથી શકતા. વાહન ગાડીઓ બધી છે ને આવી જવ નથી શકતી, કારણ કે બધા જ 4 પૈયાના વ્હીકલ નથી ચાલી શકતા, સાયકલથી અથવા ડોલીથી ને બધી જગ્યાએ બધાને જવું પડે છે અને એવી રીતે બધા લોકો એનો લાભ નથી લઈ શકતા એ મંદિરના દર્શનનો. પણ જ્યારે આ રસ્તો બનશે ને ત્યારે એના ઉપર પછી બધા માણસો જઈ શકશે, બધા વાહનો જઈ શકશે, બધી સુખ સુવિધા ઉપલબ્ધ થશે. આ રસ્તા ઉપર ઘણી બધી દુકાનો બનશે, ફેરિયા લોકો બનશે, એમાં બધા ભગવાનના આભૂષણો ને બધા લોકો વેચશે, ખાવા પીવાની સામગ્રીઓ વેચશે. એવી રીતે ઘણી બધી લોકોની ઉન્નતિ થશે અને પ્રોગ્રેસ થશે અને સૌથી વધારે મારા ભગવાન શ્રી કૃષ્ણના બધાને ત્યાં થઈને દર્શન કરવા જઈ શકશે. એ બધાનો લાભ બધા લોકો લઈ શકશે. અત્યારે બહુ અલ્પ લોકો એનો લાભ લઈ શકે છે. એ પણ એ જ મજૂરી કરતો હતો, એને પણ એ જ પૈસા મળવાના હતા, એના પણ ઘરે પરિવારની બધું હતો. એનો દ્રષ્ટિકોણ શું હતો? તો જે પેલો મજૂર છે ને આપણે કહી શકીએ કે ભાઈ છે ને સકામ કર્મમાં હતો, અથવા તો ખાલી પોતાના વિશે જ વિચારતો હતો, પોતાના પરિવાર વિશે જ વિચારતો હતો. અને બીજો પણ શું છે, થોડો ઘણો આપણે કહી શકીએ કે પરોપકારી હતો, કે પોતાના પરિવાર છોડીને સમાજનું અથવા બાકી બધાનું પણ વિચારતો હતો કે વિચારતો રસ્તો સરસ બનશે એટલે બધાને લાભ મળશે. પણ જે ત્રીજો માણસ હતો ને એ આપણે કહી શકીએ કે કૃષ્ણ ભાવના યુક્તમાં એ માણસ જીવતો હતો, કારણ કે એને ન તો પોતાના પરિવારનું પેલા વિચાર્યું, ન તો સમાજનું વિચાર્યું, પણ એનાથી પણ ઉપર જે છે બધાના જે રચય કરતા છે એનું વિચાર્યું કે ભગવાન શ્રી કૃષ્ણના બધા દર્શન કરી શકશે. તો આવી રીતે એ જે છે ને માણસ જે હતો એનો જે દ્રષ્ટિકોણ હતો, જેને સેમ મજૂરી મળતી હતી, સેમ મહેનતાણું મળવાનું હતું, સેમ પરિવાર એના ઘરમાં બી હતો, એ કર્મમાં અકર્મ જોડે છે અને એ અકર્મમાં જ એ રીતે ભાવનાથી પોતે કર્મ કરે છે. તો આ રીતે આપણે જયારે એ શ્લોકને સમજવાની કોશિશ કરીએ ને તો આપણા માટે છે ને બધું સહજ થઈ જાય. આપણે પણ ડે ટુ ડે લાઈફમાં આપણે કર્મમાં પ્રવૃત્ત થયેલા જોઈએ છીએ, આપણે પણ 8 કલાકની ડ્યુટી બધી જગ્યાએ કરતા જોઈએ છીએ, પણ આવી રીતે એમાં અકર્મ જો આપણે જોવા જઈએ કે હું જે કર્મ કરું છું એમાંથી અલ્ટિમેટ બેનિફિટ શું થશે, કોને થશે, અથવા તો ભગવાન શ્રી કૃષ્ણનું કેવી રીતે એને બેનિફિટ પહોંચાડી શકું છું, એ જયારે જોવા મળે ને તો આપણે એ કર્મમાં આપણે કૃષ્ણભાઈ ભાવનાયુક્ત થઈ શકીએ. ઘણી વાર તમે જોજો આપણને 8 કલાકની જે ડ્યુટી હોય છે ને આપણને બહુ થાકી જઈએ છીએ, આપણને રસ નથી પડતો, ઇન્ટરેસ્ટ નથી પડતો,
ઘરે આવીને આપણે થાકીએ, ઓ આજે તો બહુ હેક્ટિક ડે હતો, આજે બહુ ટાયર્ડસમ ડે હતો. પણ જયારે આવી ભાવનાથી જો આપણે કર્મ કરવા લાગીએ ને 8 કલાક 18 કલાકની પણ મહેનત આપણે કરીએ ને, આપણને થાક નહીં લાગે. આપણને એમાં જ આનંદ આવશે આપણને કે ના, આજે આખા દિવસમાં મેં છે ને બહુ સરસ કામ કર્યું. બસ આટલો હું બધા લોકોને લાભ પહોંચાડી શક્યો, આટલો મારા ભગવાન શ્રી કૃષ્ણ થકી હું આટલી સેવા બધી બધા તરફ પહોંચાડી શક્યો. આવા ભાવથી જયારે કોઈ પણ કાર્ય આપણે કરતા હોઈએ ને, એમાં આપણને સરસ મજાનો આનંદ મળે છે. બસ એ જ કર્મમાં આપણે અકર્મમાં કન્વર્ટ થઈ જાય છે. અને એ જ અકર્મ ભાવથી આપણે જો કર્મ કરતા રહીએ તો આપણું જીવન પણ છે ને એવી જ રીતે પસાર થતું રહીએ છે. અને આપણને ઓર અને ઓર આનંદ મળે છે. અને એવા કર્મમાંથી છે ને આપણે ક્યારેય રિટાયર નથી થવું પડતું. આપણે તો ઓર ચાહે છે કે આખી જિંદગી હું આ કર્મ કરું, કારણ કે આટલું સરસ કર્મ કરવાનું મને ક્યાં મોકો મળવાનો. આપણે કોઈ દિવસ રિટાયરમેન્ટ થવાની જરૂર પડતી જ નથી. આપણે થાકતા જ નથી, આપણે બોર થતા જ નથી. આપણે એના વખતે આ રીતે આપણે સમજ્યા કે ભાઈ એ ચોથા અધ્યાયનો 18મો શ્લોક કે જેમાં અકર્મમાં આપણે કર્મ અને કર્મમાં અકર્મ કેવી રીતે જોઈ શકીએ છીએ. અને એ શ્લોક આપણે કહે ને કે આ શ્લોક સંદર્ભમાં આપણને બહુ સરસ રીતે કનેક્ટ થાય છે કે આપણે કેવી રીતે આપણે 100 વર્ષની આપણે ઈચ્છા કેળવી શકીએ જીવવાની. જીવનના નીચલા તબક્કામાં વ્યક્તિ તરત જ ભક્તિ સેવાની પ્રવૃત્તિઓ અપનાવી શકતો નથી અને ફળદાયી કાર્યને રોકી શકતો નથી. આ પણ બહુ મહત્વની ચીજ છે. આમાં જે પહેલો પાર્ટ છે ને કે જીવનના નીચલા તબક્કામાં, નીચલા તબક્કાના 2 મિનિંગ છે. આપણે પહેલા સમજીએ કે ભાઈ આપણે આયુ પ્રમાણે જે આપણે યંગસ્ટર્સ હોય ને એને આપણે ત્યારે નીચલો તબક્કો લઈએ આપણે, કે ઘણા બધા એમ્બિશન્સ હોય, ઘણા બધા ગોલ્સ હોય લાઈફમાં. મારે આ મેળવી લેવું છે, આ મેળવી લેવું છે, આવી રીતે જગ્યાએ જવું છે, આમ ઓલું કરવું છે, ઘર બંગલો લેવો છે, ગાડી લેવી છે, ડિગ્રીઓ લેવી છે, આ કરવું છે, તે કરવું છે. તો આ એના છે નીચલા તબક્કામાં છે. એટલે કે એ ટાઈમમાં તરત ને તરત ભક્તિમાં નથી જોડાઈ શકતો. બહુ જ ડિફિકલ્ટ હોય છે. બહુ જ એવા ભાગ્યશાળી વ્યક્તિ હોય છે કે જે બહુ નાની ઉંમરથી આટલી ઉમદા ભક્તિમાં જોડાઈ શકે છે આપણને, કારણ કે ત્યારે આવા બધા આપણને એમ્બિશન્સ હોય. એટલા જ માટે શું છે, આપણા શાસ્ત્રમાં બધા વર્ણ વ્યવસ્થા કરેલી છે કે પહેલા બ્રહ્મચારીનું જીવન જીવવાનું, ગ્રહસ્થનું જીવન જીવવાનું, પોતે આવી બધી ઈચ્છાઓને પૂરી કરી લે, પછી આપણે વાનપ્રસ્થ અને સંન્યાસ આવે છે. એટલે કે નીચલા તબક્કાનો પહેલો મિનિંગ આપણે એ સમજ્યા કે આપણે આયુ પ્રમાણે, અને એ આયુને આપણે આપણા જે 4 આપણે જે વર્ણાશ્રમ છે એના સાથે આપણે કનેક્ટ કરી શકીએ અને એ પ્રમાણે આપણે આસ્તે આસ્તે આપણી ભક્તિમાં પ્રવૃત્ત થઈએ. અને બીજો નીચલા તબક્કાનો મિનિંગ શું છે તો કે ભાઈ આપણે સરસ માતાજી, બીજો નીચલા તબક્કાનો મિનિંગ શું છે તો કે આપણે થોડુંક આપણે એને આધ્યાત્મિક રીતે લઈએ, કે જે આપણે જાણી ગયા છે ને 3 ટાઈપના ભક્તો હોય છે. કોણ કહેશે મને 3 ટાઈપના ભક્તો? આપણે ઓલરેડી કવર કરેલું છે, ભૂલી ગયા. કનિષ્ઠ અધિકારી, ખૂબ સરસ. હા, કનિષ્ઠ અધિકારી, મધ્યમ અધિકારી અને ઉત્તમ અધિકારી. તો એમાં જે છે ને નીચલા તબક્કા મીન્સ કનિષ્ઠ અને મધ્યમ લેવલનો એવો કે જે થોડું ઘણું ભલે ભક્તિમાં પ્રવૃત્તિઓ છે પણ હજી એટલી ઉમદા લેવલ ઉચ્ચતમ અધિકારી સુધી નથી પહોંચી શક્યો. એટલે કે ત્યારે એના પ્રમાણે ભલે ભક્તિમાં તો પ્રવૃત્ત થઈ ગયો છે, આસ્તે આસ્તે પણ એમાં ઉન્નત થશે. તો આ રીતે નીચલા તબક્કાનો 2 મિનિંગ છે, એક આપણે આયુ પ્રમાણે અને બીજું આપણે આધ્યાત્મિક લેવલ પ્રમાણે, કે આ વ્યક્તિમાં તરત ભક્તિ સેવાની પ્રવૃત્તિઓ અપનાવી શકતો નથી, થોડી ઘણી ડિફિકલ્ટ હોય છે, અને ફળદાયી કાર્યને રોકી શકતું નથી. હવે આ બીજી ચીજ સમજવી છે ને બહુ ઇઝી થઈ જાય છે જો આપણે પહેલી ચીજના નીચલા તબક્કામાં આપણે 2 સમજી ગયા હોય કે ભાઈ યંગ એજ હોય, ઘણા બધા એમ્બિશન્સ હોય, ગોલ્સ હોય, ઓબ્જેક્ટિવ હોય, પર્પઝ હોય, બધું હોય. એટલે કે શું આ બધી ફળદાયી કાર્યમાં પ્રવૃત્ત થવું પડે એને. એવા ટાઈપના જોબ ને એવી ટાઈપની એક્ટિવિટીઝ ને એવા ટાઈપના પ્રોફેશનમાં એને થવું પડે તો જ એના બધા ગોલ્સ એમ્બિશન્સ ને બધા પૂરા કરી શકે. એટલે એને રોકી નથી શકતો. અને બીજા લેવલમાં બી રીતે સમજ્યા કે ભાઈ કનિષ્ઠ અને મધ્યમ અધિકારી છે, એટલે કે હજી એના મનમાં થોડી ઘણી ફળ પ્રાપ્તિ કરવાની ઈચ્છા રહી છે. સંપૂર્ણ રીતે બધું ત્યાગી નથી શક્યો. જો સંપૂર્ણ રીતે બધું ત્યાગી દે તો ઓટોમેટિકલી ઉચ્ચતમ અધિકારી થઈ જાય. એટલે કે આ રીતે પણ એને પ્રોગ્રેસ કરવા માટે થોડી ઘણી ફળદાયી કાર્ય એક્ટિવિટીમાં પ્રવૃત્ત રહેવું પડે છે અને એને રોકી શકતો નથી. તો આ રીતે આપણે આને સમજ્યા કે કેવી રીતે આપણે એમાં પ્રવૃત્ત થવું પડે છે અને એમાં જ પ્રવૃત્ત થઈને આપણે આસ્તે આસ્તે પ્રોગ્રેસ કરી શકીએ છીએ આપણી એજ પ્રમાણે અને આપણા જ્ઞાન પ્રમાણે. કારણ કે ઉચ્ચતમ અને મધ્યમ અધિકારી ત્યારે પહોંચી શકે કનિષ્ઠ અધિકારીમાંથી જ્યારે જ્ઞાન ને બધું કેળવે ત્યારે. અને વય પ્રમાણે એટલે કે જે આપણે એકોર્ડિંગ ટુ એજ હોય, થોડા ઉંમર થઈ ગઈ, અચીવ કરી લીધું હોય, થોડુંક સેટિસ્ફેક્શન આવી ગયું હોય ત્યારે પણ પછી હવે ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકે આપણે.
તો આ રીતે આપણે અહીંયા સમજ્યા કે ભાઈ કેવી રીતે આપણે અલગ અલગ રીતે આપણે કર્મથી બંધાઈએ છીએ અને કેવી રીતે આપણે એમાંથી છૂટીને આપણે બંધનયુક્ત અથવા નિષ્કામ કર્મમાં આપણે આગળ વધી શકીએ છીએ. હવે આપણે જોઈએ કે ભાઈ પરોપકાર, સમાજ સેવા, સામ્યવાદ, રાષ્ટ્રવાદ અને માનવતાવાદ વગેરે વિભિન્ન આકર્ષક નામો ધારણ કરે છે. હવે થોડુંક એને એડવાન્સ લેવલમાં જોઈએ અથવા થોડુંક એને બધી વ્યાપકતા રૂપમાં જોઈએ આપણે. આ બધા વાદો તો કર્મ બંધનના જ અત્યંત આકર્ષક રૂપો છે. ઘણા લોકો આજની તારીખમાં એવા હોય છે, મને કાંઈ ઇન્ટરેસ્ટ નથી, હું તો આ સોસાયટી માટે કામ કરું છું ને, મારી સોસાયટી પ્રોગ્રેસ થાય ને એમાં મારું બધું આવી ગયું. અરે ભાઈ, એ પણ તો તારો એક સોસાયટી વાદ જ થઈ ગયો ને. તે તારા ઇન્ટરેસ્ટ ને પર્સનલ ઇન્ટરેસ્ટમાંથી થોડો ઓર એક્સટેન્ડ કરેલો છે. જેમ આપણે હવે ફરીથી પાછું એ જ એક્ઝામ્પલ લઈએ આપણે 3 મજદૂરોનો. પેલો મજદૂર આપણે જાણી લીધો કે ભાઈ પોતાના લેવલમાં જ જીવે છે. બીજો મજદૂર શું? સોસાયટીનું વિચાર છે ને, એટલે કે સમાજવાદી થઈ ગયો ને. હજી કૃષ્ણવાદી નથી થયો આપણે. તો એવી જ રીતે આવા મોટા મોટા જે કહે ને પરોપકાર કામ ને બધા કરતા હોય ને, કોઈક સમાજ સેવાના બહાને આવા પોતા કરતા હોય છે, કોઈક આવે સામ્યવાદ. ભાઈ મારા દેશનું બધું થવું જોઈએ. અમે તો સોશિયાલિસ્ટ કન્ટ્રી છીએ, મારા દેશ અને મારી પ્રજા બહુ સુખી રહે, બધી જગ્યાએ ઇક્વલ ડિવિઝન વર્ક હોવું જોઈએ, ઇક્વલ ડિવિઝન ઓફ મની હોવું જોઈએ. તો એ મારો ગોલ છે બસ. કોઈ ઊંચું બહુ પૈસાદાર ન હોવું જોઈએ, કોઈ ગરીબ ન હોવું જોઈએ, એવો ટાઈપનો ગોલ. અથવા તો રાષ્ટ્રવાદ, મારા દેશ ઉપર આવવો જોઈએ, મારી દેશે બધી જગ્યાએ પ્રગતિ કરવી જોઈએ, મારા દેશની કરન્સી એકદમ ટોપ મોસ્ટ હોવી જોઈએ, મારા દેશ તો બધી જગ્યાએ વધારે એક્સપોર્ટ થવું જોઈએ. આ બધો બી રાષ્ટ્રવાદ કહી શકીએ. અને આ બધા જે અલગ અલગ છે એ પણ આપણે જે બીજા લેવલ જે છે ને એના થોડા એક્સટેન્શન રૂપમાં છે, થોડું વ્યાપકતા અથવા મોટા રૂપમાં છે. પણ છે તો અલ્ટિમેટલી ઈ જ ને. આપણે કૃષ્ણવાદ હજી નથી થયો, એ આપણે હજી અકર્મમાં નથી થયો, થોડું ઘણા અંશે પણ સકામ કર્મમાં જ પ્રવૃત્ત છે આપણે. એટલા માટે પરંતુ જો મનુષ્ય ઉપર જણાવેલા કોઈ પણ વાદ માટે જીવવા ઈચ્છતો હોય તો તેણે તેના કેન્દ્રમાં ઈશ્વરને રાખવા જોઈએ. ગ્રહસ્થ, પરોપકારી, સમાજસેવક, સામ્યવાદી, રાષ્ટ્રવાદી કે માનવવાદી થવામાં કોઈ નુકસાન નથી, બરાબર છે. પણ જો એમાં કૃષ્ણને એડ કરી દે, જે ત્રીજો મજદૂર હતો, કામ ઈ જ કરતો હતો, મજૂરી ઈ જ કરતો હતો, મહેનતાણું ઈ જ મળવાનું હતું, ઘરેનો ઈ જ પરિવાર હતો, પણ એને કૃષ્ણને એમાં એડ કરી દીધા. ઓલું જે મંદિર દેખાય છે ને, બધા ભગવાનના, મારા ભગવાનના બધા દર્શન કરી શકશે, બસ ઈ જો એડ કરી દે તો મને કોઈ નુકસાન નથી. ઈ જ એનું અકર્મ થઈ જાય છે. પ્રભુજી મારું ઓકે માતાજી, જઈ શકો છો. શ્રી ઈશોપનિષદ અને ભગવદ્ ગીતાની 18 અધ્યાયમાં 5 થી 9 શ્લોકમાં ભાવના અનુસાર પરોપકારી પ્રવૃત્તિઓ કર્મયોગ છે. એટલે કે આવી રીતે જો આપણે બધા વાદીઓને જો આપણે અટકતા રહીએ ને તો એ પણ એક ટાઈપનો આપણો કર્મયોગ એટલે કે સકામ કર્મયોગ છે. હોઈ શકે આપણને ઉચ્ચતર લોકમાં લઈ જાય છે, પણ આપણને ભગવાનના લોક સુધી નથી પહોંચાડતો. એની લિમિટેશન ત્યાં સુધી છે, આપણને અલગ અલગ સ્વર લોકમાં એમાં પહોંચાડે છે આપણને. પણ કૃષ્ણવાદ જે છે આપણને એના લોકમાં પહોંચાડે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ રીતે આપણે આ સમરાઇઝ તરીકે છે આપણે કે પરિણામે ઈશોપનિષદ આપણને સલાહ આપે છે કે આપણે આપણી શક્તિનો ઉપયોગ ઈશાવાસ્ય ભાવનામાં કરવો જોઈએ અને તેમ કરતા કરતા આપણે ઘણા વર્ષો સુધી જીવવાની આશા રાખી શકીએ છીએ. એટલે કે 100 વર્ષ તો એ ખાલી પ્રતીક રૂપે છે, એક સિમ્બોલિક છે આપણે, પણ એવી રીતે આપણે ઘણા વર્ષો સુધી આપણે જીવવાની આશા રાખી શકીએ છીએ. એમાં કોઈ ખોટી ઈચ્છા નથી આપણે, પણ કઈ ઈચ્છા સાથે આપણે જીવવાનું અથવા તો કયા કાર્યની સાથે જીવવાનું? તો કે અકર્મની સાથે જીવવાનું. અને એમાં જ આપણે આનંદ પામવાનો, એમાં જ આપણે સુખ પામવાનું અને લોકોનું કલ્યાણ થાય એ પણ સાથે સાથે આપણે એમાં ઓટોમેટિકલી વણાઈ જાય છે. આપણે જે ગમે ને કે ગુથાઈ જાય છે એની સાથે સાથે આપણે. તો આ રીતે આપણે જીવીએ તો આપણે એમાં જરાય ખોટું નથી. નહીં તો માણસની લાંબી જિંદગીની કશી કિંમત નથી. પણ જો આના વગર આપણે જીવતા હોઈએ ને તો પછી લાંબી જિંદગી જીવીને કોઈ આપણને ફાયદો નથી થવાનો, ઉલટાની તકલીફો જ આવવાની છે બધી આપણને. કારણ કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, ઓલ્ડ એજ અને ઓલ્ડ એજ રિલેટેડ જે પ્રોબ્લેમ્સ છે એ બધા રહેવાના જ છે આપણને. વૃક્ષો માફક લાંબુ જીવવામાં કે ઘમંડની માફક શ્વાસોશ્વાસ લેવામાં કે કૂતરા અથવા સુવર માફક સંતતિ જણ્યા કરવામાં કે ઊંટની માફક ખાવામાં કોઈ હેતુ સરતો નથી. અલગ અલગ ટાઈપની કમ્પેરિઝન છે. ઘણા માણસોને આ બધા અલગ અલગ ઇન્ટરેસ્ટ હોય છે. મારા પુત્રો પુત્રી બહુ સુખી થાય, એના ઘરે પુત્ર થાય, અને મારા પૌત્રને જો, એના લગ્નને જો. આપણામાં એક કહેવત છે ને કે ભાઈ મારા ખ્યાલથી ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન, કદાચ મને ખ્યાલ આવે છે ત્યાં સુધી, કે જે લોકો એના 4થી અથવા 5મી પેઢી જો જોઈ લઈએ ને તો એને સ્વર્ગની સીડી મળે અને સોનાની સીડી મળે. એવી કઈ કહેવત છે આપણામાં, મને એક્ઝેક્ટલી યાદ નથી આવતો. કોઈને જો યાદ હોય તો મને કહી શકે છે.
સાંભળેલું છે, મેં મારા દાદી પાસેથી સાંભળેલું હતું. શું છે આવું કઈ? કોઈને ખ્યાલ છે? લલિત પ્રભુજી? નથી ખ્યાલ પ્રભુજી. નથી ગયા? સાંભળ્યું છે પણ એક્ઝેક્ટ યાદ નથી આવતી એમ શબ્દો શું છે એ. ઓકે, તો મેં મારા દાદી પાસેથી થોડુંક આવું સાંભળ્યું હતું, કારણ કે 3 પેઢી છે ને નોર્મલી આપણે પોતે હંમેશા જોયેલા જોઈએ. આપણી પોતાની એક પેઢી, આપણા પછીની એક પેઢી, આપણા પુત્ર પુત્રી, અને ક્યારેક ક્યારેક આપણા પૌત્રની, એટલે કે 3 પેઢી આપણે આવી રીતે જોયેલી હોય આપણે. પણ જે હજી ચોથી અને જે 5મી પેઢી જોવે ને એને છે ને કહે છે કે ભાઈ એને સ્વર્ગની સીડી મળે. એટલે કે જે મેં લખેલું છે ને કે માફક સંતતિ જણ્યા કરવામાં, પોતે તો સંતાન જણ્યા જોઈએ, બરાબર છે, પણ હજી એની ઈચ્છા શું? મારા પુત્રના ઘરે પુત્ર થાય, પૌત્રના ઘરે પુત્ર થાય, એટલી સુધી એની ઈચ્છા. પડપોત્ર જુએ ને એને એમ કહેવાય કે સ્વર્ગની સીડી મળે. પડપોત્ર ચોથી પેઢી, પડપોત્ર એટલે ચોથી પેઢી થઈ ને, બરાબર. એનું મોઢું જોઈ લે ને એટલે એને આમ કે જે દેવ થઈ જાય ને ભેગી દઈએ એમ, નનામીમાં ભેગી રાખી દઈએ. ઓકે, હા બરાબર. કોણ બોલ્યું આ માતાજી? ધન્યવાદ માતાજી. શું નામ હતું માતાજી આપનું? રૂપલ. ધન્યવાદ રૂપલ માતાજી. તો આ રીતે ડેફિનેટલી ચોથી પેઢી જોવે ને ત્યારે એને સ્વર્ગની સીડી મળે. તો આવી રીતે ઘણા લોકોને શું છે, હજી એની ઈચ્છા નથી તૃપ્ત થતી કે ભાઈ મારા પુત્રો થયા, પ્રપોત્ર થયા, અરે ભાઈ હવે શું છે? તો કે ના, પ્રપોત્ર ના ઘરે પુત્ર થઈ જાય ને તો, અથવા તો જેમ કે ઊંટની માફક ખાવામાં, ઊંટની આજે કુંજ ને બધું વધેલું હોય છે, ખાવાનો શોખ તો છે ને માણસને મરતા સુધી, ઘણી વાર મેં જીવતા જતા માણસોને જોયેલો કે છૂટતો જ નથી. બોલો, ક્યારેક એને પૂછ્યું ને ભાઈ હવે તમારી શું ઈચ્છા છે? તો કે વહુ બેટા મને આ ખાવાની ઈચ્છા છે, બનાવી દે ને પ્લીઝ જરા, મારાથી ખવાતું નથી પણ તોય થોડુંક ચાખીને જાઉં છું. બોલો, મરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરો ને તમને સીધું સ્વર્ગ મળશે, ભગવાનની પ્રાપ્તિ થશે. પણ ના, મરતી વખતે આ ચીજ ખાવાની ઈચ્છા હોય. બોલો, કે ભાઈ આ ચીજ મારે ખાવી છે, મારી વહુ મને બનાવી દે તો મને બહુ ભાવશે, મને ગમશે. ખાવાનો શોખ જાતો જ નથી, કહીએ ને આપણે. એટલે કે ટૂંકમાં આવી ઘણી બધી ઈચ્છાઓ મનુષ્ય હોય છે, ને આવી ઈચ્છાઓથી જો મનુષ્ય લાંબુ જીવવાની ઈચ્છા રાખે ને એનો કોઈ ફાયદો નથી. તો આ રીતે આપણો અહીંયા બીજો ઈશોપનિષદ પૂરો થાય છે. હવે આપણે ત્રીજા ઉપનિષદ તરફ આગળ વધીએ છીએ. આપણે આઈ હોપ કે ટાઈમમાં જ આપણે ચાલીએ છીએ. આપણે કેટલા વાગ્યા છે? 8:30 વાગે. 8 વાગ્યા, બરાબર. હજી આપણી પાસે ટાઈમ છે, કલાક એનફ ટાઈમ છે. હવે ઈશોપનિષદ મંત્ર શ્લોક 3 લઈએ આપણે. જી અનિતા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અસૂર્યાનામ તે લોકા અંધેન તમસાવૃતાઃ તાંસ્તે પ્રેત્યાભિગચ્છન્તિ યે કે ચાત્મહનો જનાઃ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. અનુવાદ કોણ લેશે? જેણે નો લીધું એ લ્યો. હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી. અનુવાદ. આત્માના હણનાર માણસો, પછી તે કોઈ પણ હોય, મૃત્યુ પછી ચોક્કસ ઘોર અંધકાર અને અજ્ઞાનથી છવાયેલા શ્રદ્ધાહીન ગ્રહોમાં પ્રવેશે છે. ધન્યવાદ માતાજી. તો આ શ્લોકને પણ આપણે છે ને 2 પાર્ટમાં સમજવાની કોશિશ કરશું. પહેલું તો શું? આત્માના હણનાર માણસો, પછી તે કોઈ પણ, એટલે માણસો મતલબ એટલે મનુષ્ય જીવન નહીં, બધા આવી ગયા એમાં. અને માણસોમાં બી બધા આવી ગયા, સુર આવી ગયા, અસુર આવી ગયા, બધા આવી ગયા. આપણે સૌથી પહેલા તો આપણે આત્માને હણનાર. આપણે જાણી ગયા છીએ કે આત્મા કદી હણતો નથી કે હણાતો નથી. બીજા અધ્યાયમાં આપણે જયારે આત્મજ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપે છે, આપણે જાણી ગયા હતા. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સરસ મજાના શ્લોકમાં બી બતાવે છે કે ભાઈ આ આત્માને ના કોઈ શસ્ત્રોથી આપણે છેદી શકીએ છીએ, ના અગ્નિથી બાળી શકીએ છીએ, પવનથી સૂકવી શકીએ છીએ, કે ના આપણે પાણીથી ભીંજાય છે. અને હજી આગળ કહે છે કે ના, આત્મા કોઈ દી હણાતો નથી અને કોઈને હણતો બી નથી. તો પછી અહીંયા કેમ આપણે વર્ડ આવ્યો આત્માને હણનાર? કોણ કહેશે આના સંદર્ભમાં કેવી રીતે આપણે આત્માને હણનાર શું થયો? તો પછી આનું મિનિંગ. જી મધુસૂદન પ્રભુજી. જી જય શ્રી માતાજી. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખુશી થી આપણે જોઈને. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. ભૂલથી હાથ ઉપર હતો, મને જવાબ નથી ખબર. જી વિજયા માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. જી માતાજી બોલો. પ્રભુજી, એવું કહી શકાય કે આત્માના હણનાર એટલે આત્માના જે કાર્ય વિરુદ્ધ કે આત્માના સંતોષ વિરુદ્ધ જે કાર્ય કરે એ. બરોબર, સરસ જવાબ આપો. હજી બીજો કોઈ જવાબ? હરે કૃષ્ણ પ્રભુજી. આત્માનું પતન થાય છે એમ કહી શકાય.
બરોબર. આ એકદમ પરફેક્ટ આપણે કહી શકીએ કે સાદા સચોટ શબ્દમાં આત્માનું પતન એટલે કે આત્માનું હણનાર, એટલે કે આત્માનું જે પોતાની આત્માને પતિત કરે છે એ થઈ ગયો એનો આત્માને હણનાર આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હા. માતાજી. એટલે આમાં એવું છે કે ભગવત પ્રાપ્તિ માટે કોઈ માણસ પોતાના મનુષ્ય જીવનનો ઉપયોગ ન કરે તો તેને આત્માનો હણનાર ગણવો જોઈએ. બરોબર. આ પણ એકદમ સચોટ ડેફિનેશન છે, પરફેક્ટ ડેફિનેશન છે. ચાલો હજી કોઈ જવાબ આપણે? આપણું આત્માનું તો પતન, પણ સરાઉન્ડિંગ ની તમે નેગેટિવ ઇમ્પેક્ટ કરી અને એ લોકોનું બી આત્માનું પતન કે સ્પિરિચ્યુઅલ જર્નીમાં મતલબ ડિસ્ટ્રેક્ટ કરો તો એ પણ થયું ને પ્રભુ. હા, ટુ સમ એક્સટેન્ટ આપણે એવી લઈ શકીએ કે જો આપણે લોકોને ગેરમાર્ગે દોરવીએ તો પણ આપણે એના ભોગી બનીએ છીએ. પણ જે પ્રમાણે ડેફિનેટલી આપણને ધૃતિ માતાજી અને હજી એક માતાજીએ જે બતાવ્યું તમને સચોટ ડેફિનેશન કે ભાઈ આત્માનું પતિત થવું અથવા તો આપણને આત્માની આપણે દુર્ગતિ કરવી અથવા તો જે આપણે આત્માના સૂચવેલા કર્મો છે એ પ્રમાણે કર્મ ન કરવા, ભગવાનને પ્રાપ્ત કરવાના કર્મોમાં આપણે પ્રવૃત્ત ન થઈએ તો આપણે આપણી આત્માના હણનાર તરીકે આપણે ગણાઈએ અથવા તો આપણે આપણી આત્માના અધોગતિ માટે આપણે પોતે જવાબદાર છીએ. આને કહેવાય છે આત્માનું હણનાર. પછી તે કોઈ પણ હોય આપણે. અને બીજા પાર્ટ આપણે સમજશું કે મૃત્યુ પછી ચોક્કસ ઘોર અંધકાર અને અજ્ઞાનથી છવાયેલા શ્રદ્ધાહીન ભાવમાં પ્રવેશે છે. એટલે કે એની ગતિ શું થાય છે, આગલી ગતિ, આગલો જન્મ એ આપણે કેવી રીતે એને ક્યાં અને કેવી રીતે મળે છે એ આપણે જાણશું કે એનું મૃત્યુ જે થાય છે એટલે કે શરીર જે મૃત્યુ પામે છે, આત્મા મૃત્યુ નથી પામેલી, પણ આવી રીતે એની અધપતિત થયેલી અથવા તો દુર્ગતિ થયેલી, અધોગતિ થયેલી જે આત્મા જે છે એ આત્મા ક્યાં જાય છે આપણે, એટલે કે કેવા લોકમાં અથવા તો કેવા ગ્રહોમાં પ્રવેશે છે. તો કે ડેફિનેટલી આ કીધેલું તો છે પણ અંધકાર અને અજ્ઞાનથી. પણ આપણે એ બી જાણશું કે ત્યાં જઈને એને કેવી યાતનાઓ ભોગવવી પડે છે એ પણ આપણે થોડું ઘણું સંક્ષિપ્તમાં આપણે જાણવાની કોશિશ કરશું. આ બે ભાગમાં આપણે આ શ્લોકને ડિવિઝન રૂપે લેશું. તો પહેલા તો આપણે એ જાણીએ કે ભાઈ આત્માનો હણનાર આપણે કેવી રીતે, એટલે કે ભાઈ આપણને જે માનવ જીવનનો જે અર્થ જે છે એટલે કે આપણે જવાબદારી જીવન જીવવું જોઈએ, જે આપણે આગલા શ્લોકમાં સમજ્યા. અને એ રીતે જીવન જીવીને આપણે 100 વર્ષનું પણ જીવવાની અથવા તો મેક્સિમમ અટમોસ્ટ આપણે જીવવાની આશા કેળવી શકીએ છીએ આપણે, જો આવું રિસ્પોન્સિબલ જીવન આપણે જીવતા હોઈએ તો. રિસ્પોન્સિબલ જીવન એટલે કે શું? કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મમાં આપણે જોવાનું છે. કર્મ તો કરે જ રાખવાનું છે. બસ આવી રીતે આપણે પોતાનું રિસ્પોન્સિબલ જીવન જીવવાનું છે. અને એ રીતે જો આપણે જીવીએ તો આપણને પણ આપણે પોતે ડિસાઈડ કરી શકીએ છીએ કે આપણે ક્યાં રહેવું, એટલે કે આપણે ઉપર જવું અથવા નીચે જવું અથવા એક સરખું રહેવું. જો આવી રીતે આપણે કર્મ આપણે પ્રવૃત્ત થતા રહીએ તો ડેફિનેટલી આપણા માટે ઉચ્ચતમ ગતિ આપણે નિશ્ચિત છે, આપણે એકદમ ગેરંટેડ છે. અને જો ઓર સાથે આપણે એમાં ભક્તિ ઉમેરેલી હોય તો ભગવાનનું ધામ પણ આપણને મળી શકે છે. એટલે કે આપણે આપણી પોતાની લાઈફના ડિસાઇડર છીએ. આપણે ગોલ નિશ્ચિત કરી શકીએ છીએ કે ભાઈ આપણે કેવી રીતે આપણે આ મનુષ્ય જીવન અથવા શરીર જીવનનો ઉપયોગ કરવાનો છે. એ રીતે આપણે એને ડિસાઇડ કરીને આપણે એને વાપરીએ તો ડેફિનેટલી આપણા લક્ષ્યને પામવા માટે આપણે થોડા ઘણા આપણે આગળ વધી શકીએ છીએ. તો આ એક પર્ટિક્યુલરલી પિક્ચર જોઈને કોઈ યાદ આવે છે આપણા ભગવદ્ ગીતાનો શ્લોક કે જે આપણને આપણા જીવન મૂલ્યનું સમજાવે છે અને આપણે કેવી જગ્યાએ પહોંચવું જોઈએ એ આપણને વનવે છે આપણને એ શ્લોક દ્વારા. યાદ છે કોઈ આ પિક્ચર? હરે કૃષ્ણ. મારે કીધું ધૃતિ માતાજી કંઈક બોલો છો, આપ મ્યુટ છો. એક એવું અધોગતિનું કંઈક હતું ને, બહુ યાદ નથી આવતું. ઓકે, પિક્ચર જોઈને ઘણું બધું યાદ આવી જાય આપણને. આજે આપણે જયારે હિન્દી મૂવી જોતા હોઈએ છીએ એક નાનકડું સીન જોઈએ ને તરત આપણને કે ઓ આ મૂવીનું નામ છે, કેમ યાદ આવી જાય છે. આ વૈરાગ્યનું હતું ને કે વિરક્તિ વૈરાગ્યથી પર વિરક્તિના જવાનું શસ્ત્ર છે ને. વડે હા, કાપીને વિરક્તિ. હા, બરાબર. હા, વિરક્તિ બે અધ્યાયનું શસ્ત્રો છે વડે પ્રભુજી. પડે છે. હા, એ બસ ખૂબ સરસ લલિત પ્રભુજી, આપે બરાબર 15મા અધ્યાયનો 3જો અને 4થો શ્લોક છે ને. તો જી હા, કોઈ વાંચી શકે એકવાર? હું વાંચી શકું પ્રભુજી? હા માતાજી, વાંચો ને. ન રૂપમસ્યે તથોપલભ્યતે નાન્તો ન ચાદિર્ન ચ સંપ્રતિષ્ઠા અસ્વત્થમેનં સુવિરૂઢમૂલમ અસંગશસ્ત્રેણ દ્રઢેન ચિત્વા તતઃ પદં તત્ પરિમાર્ગિતવ્યમ
યસ્મિન ગતાના નિવર્તન્તિ ભૂય તમેવ ચાદ્યમ પુરુષમ પ્રપદ્યે યતઃ પ્રવૃત્તિ પ્રસુતા પુરાણી. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ જય શ્રી માતાજી. ઘણા વખતે આપનો અવાજ સાંભળ્યો અને ચાલો અનુવાદ બી લ્યો, જેને નો લીધો હજી સુધી લે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. 15મા અધ્યાયનો 3જો અને 4થો શ્લોક લઉં કોણ લે પ્રભુજી? છે? હરે ચાલો લ્યો કૃષ્ણ. લલિત પ્રભુ. હા લલિત પ્રભુજી. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછું આવવાનું રહે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ લલિત પ્રભુજી. તો ડેફિનેટલી એમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટપણે કહે છે કે મનુષ્ય એટલે કે આપણે ડિસાઈડ કરવાનું છે. કેવી રીતે? તો કે ભાઈ આપણે વિરક્તિના શસ્ત્ર વડે આ ભૌતિક દુનિયામાંથી કેવી રીતે બહાર નીકળવું, આ ત્રિગુણી માયામાંથી કેવી રીતે બહાર નીકળવું, કેવી રીતે આપણે એના વિરક્તિનું શસ્ત્ર બી આપણને આપે છે કે આ ત્રિગુણી માયાને કેવી રીતે કાપવી, એટલે કે આસ્તે આસ્તે આપણે વિરક્ત કેળવવાનો છે. અને સાથે સાથે આપણે એવા સ્થાનની શોધ કરવાની છે. એટલે કે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણા ઉપર છોડે છે કે આપણે ઉપરના લોકમાં જવું કે નીચેના લોકમાં જવું. વી હેવ ટુ ડિસાઇડ. અને આપણે એવી રીતે ડિસાઇડ કરીને એ રીતે આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. કારણ કે એ રીતે જો આપણે ભગવાનની શરણાગતિ લેશું તો જ એ આપણને ત્રિગુણી માયામાંથી આપણને બહાર કાઢશે. અને એ શરણાગતિ મેળવવા માટે આપણે આસ્તે આસ્તે વિરક્તિનું શસ્ત્ર કેળવવાનું છે આપણા હાથમાં. અને આ બધા ચીજોના મોહ માયાના આકર્ષણમાંથી આપણે પોતાની જાતને અલિપ્ત કરવાનું છે, પોતાની જાતને અળગું કરવાનું છે. એ શસ્ત્ર વડે, બહુ પાવરફુલ શસ્ત્ર છે આપણા હાથમાં એ. અને એ શસ્ત્ર વડે પછી આપણે ડિસાઇડ કરીએ અને ભગવાનની શરણાગતિ લઈએ તો આપણને ભગવાન શ્રી કૃષ્ણના ધામ સુધી આપણે પહોંચી શકીએ છીએ. એટલે કે વી આર ધ ડિસાઇડિંગ ફેક્ટર ઓફ અવર ઓન લાઈફ. આપણે આપણા જીવનનો ધ્યેય નક્કી કરી શકીએ છીએ, એમાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ. એ જ આપણું કર્મ છે. બસ એકવાર આપણે આપણો ધ્યેય નક્કી કરી દીધો કે મારે ભગવાનના ધામમાં જવું જ છે, અને એવી ભાવનાથી આપણે કર્મ કરતા રહ્યા, પછી તો ભગવાન ઉપર છે ને, ભગવાન ઉપર છોડી દેવાનું છે કે ક્યારે અને કેવી રીતે આપણને પોતાના ધામમાં બોલાવવા માટે આમંત્રણ પત્રિકા મોકલે છે, ઇન્વિટેશન આવે છે આપણા માટે. આપણા માટે યમદૂત પછી નથી આવતા, આપણા માટે કૃષ્ણના ભગવાન દૂતો આવે છે, એટલે કે વિષ્ણુ દૂતો આપણા માટે આવે છે. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલો પ્રભુજી, મને એવું કશું વિરક્તિનો પર્ટિક્યુલર મને સમજાવશો કે વિરક્તિનું શું કહેવાય? વિરક્તિ એટલે કે શું છે? આપણે આસ્તે આસ્તે છે ને અલિપ્ત થવાનું છે, આપણે એનાથી અળગું થવાનું છે, એનાથી જુદું થવાનું છે, સેપરેટ થવાનું છે. આપણે આજે જેમ કે શેનાથી આપણે સેપરેટ થવાનું, તો કે ભાઈ આજે માની લો ખાવાનું જ એક્ઝામ્પલ લઈએ. આપણને કોઈ ચીજ બહુ ભાવતી હોય છે આપણને, અને ઈ માની લો તમારો એક્ઝામ્પલ આપો મને, આપને કઈ ચીજ બહુ ભાવે છે આપણને? ખીચડી. એક આઈટમ ખીચડી. ઓકે ચાલો, ખીચડી બહુ ભાવે છે આપણને, સારું છે, આપણને ખીચડી બહુ ભાવે છે. હવે એમાં પણ ઘણી વાર સ્પેસિફાય હોય છે ને, મસાલા ખીચડી કે કઈ ખીચડી? વઘારેલી એટલે મસાલા. બરાબર. હા ચાલો, હવે મને સમજાવવામાં બહુ સુવિધા થશે. મસાલા ખીચડી અથવા સ્પાઈસી ખીચડી આપને ભાવે છે. હવે માની લ્યો હું આપને ખીચડી ભાવે છે ડેઈલી, હું ડેઈલી આપને મસાલા ખીચડી આપું, વઘારેલી ખીચડી આપું, તો આપ ખાઈ શકશો ડેઈલી? અને ડેઈલીમાં હું તમને દિવસમાં એક વાર નહીં, દિવસમાં 4 વાર ખીચડી આપું, ખાઈ શકશો? હા, મને ભાવે છે. કેટલા દિવસ સુધી ખાઈ શકશો? શરૂ કરીએ. તમારા ઘરમાં કોણ છે પરિવારમાં બીજો? કાલે એને કહી દો, સાથે લઈ લો કે ખાઈ શકો. મારી બેબી છે. ઓકે ચાલો, તો તમને દિવસમાં 4 વાર ખીચડી આપશે, મસાલા ખીચડી, વઘારેલી ખીચડી, તમે ખાઈ શકશો. ઓકે, કેટલા બહુ દિવસ ખ્યાલ સુધી? નથી, પણ કેટલા દિવસ સુધી ખાઈ શકું એ બહુ આઈડિયા નથી, પણ ખાઈ શકું. બહુ ખ્યાલ નથી કેટલા ટાઈમ સુધી ખાઈ શકું, કે એક અંત સુધી, પછી ખબર નહીં શું થાય છે આગળ.
ચાલો તમે સ્પેસિફાય નથી કરી શકતા, બરાબર છે, પણ તમે એક લિમિટ, ઇન્ફાઇનાઇટ પણ લિમિટ બાંધી લીધી કે ભાઈ કેટલા વખત સુધી હું ખાઈ શકીશ મને ખબર નથી, પણ જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી ચલાવીશ. પછી હા, એના પછી પછી ખબર નહીં, જે મળે એ પછી તમે ખાઈશું. જે મળે, બરાબર. હવે માની લો એ તમે મસાલા ખીચડીને ખાધી, તમે ખાઈ શકો છો. હવે મેં શું કર્યું કે એ ખીચડી તમે કીધું, હવે એ મસાલા ખીચડી વઘારેલી ખીચડીમાં હટાવી દીધી તમારા મેનુમાંથી અને તમને પ્લેન ખીચડી આપવાની શરૂ કરી. તમે પ્લેન ખીચડી તમે જેટલા વખત સુધી લાંબી તમે અવધિ ગણાવી મને કે આટલા વખત સુધી હું ખાઈ શકીશ મસાલા ખીચડી અથવા વઘારેલી ખીચડી, એટલી જ અવધિ તમે શું આ પ્લેન ખીચડી માટે બાંધી શકશો? ના. નહીં ને, એના કરતા ઓછી ને. હા, બસ ને. તો પછી ધેટ મીન્સ કે તમને મસાલા ખીચડી પ્લેન ખીચડીમાં જેટલો ઇન્ટરેસ્ટ છે એના કરતા ઓછો ઇન્ટરેસ્ટ તમને પ્લેન ખીચડીમાં છે. ઇટ ઇઝ પ્રૂફ. પ્રૂફ થઈ ગયું આપણે, બરાબર. હવે ચાલો, હવે આપણે અવધિના હિસાબે જઈએ આપણે કે માની લો તમને પ્લેન ખીચડી આપે, તમને ઓછી ભાવે છે એટલે તમે 15 દિવસ ખાધી, 20 દિવસ ખાધી, 1 મહિનો ખાધી કે 2 મહિના ખાધી કે 3 મહિના ખાધી અને પણ 4 ટાઈમ ખાધી, બરોબર. હવે તમને એમાંથી પણ ઇન્ટરેસ્ટ આસ્તે આસ્તે ઓછો થશે કે નહીં? હા. ના, મને તો મસાલા ખીચડીમાં ઇન્ટરેસ્ટ હતો, મસાલા ખીચડી તો મને મળતી નથી, હવે પ્લેન ખીચડી મને નથી ભાવતી ખાવી મારે. ચાલો ઈશ્વરી ગયો. હવે તમે શું કહેશો? કાલથી મારા માટે તો બીજું કંઈક બનાવજો ને, પ્લેન ખીચડી બંધ કરી કહેશો કે નહીં તમે? હા, હા. બરાબર. એટલે કે હવે તમારી ખીચડીમાંથી ઇન્ટરેસ્ટ આસ્તે આસ્તે વયો ગયો છે કે નહીં? હવે તમને અચાનક એક દિવસે કોઈક માની લો પ્લેન ખીચડી ખાવા આપે, ના એ મેં બહુ ખાઈ લીધી છે, આજે તું નો બનાવ ને, તું કઈ તારા હિસાબે બીજું જ બનાવે, તમે એમ કહેશો કે નહીં? હા, એવું કહીશું. પણ હવે અચાનક તમને માની લો કોઈ પાછી મસાલા ખીચડી અથવા વઘારેલી ખીચડી ઘણા દિવસ પછી ખાવા આપે તો તમને ભાવશે કે નહીં? ત્યારે તો ભગવાન મળે એવું કહીએ આપણે. ભગવાન મળે એવું મળે છે. હજી સુધી તમારો પ્લેન ખીચડીમાંથી ઇન્ટરેસ્ટ ઓછો હતો અને એ સાવ વયો ગયો, પણ મસાલા ખીચડીમાંથી હજી તમારો ઇન્ટરેસ્ટ ગયો નથી. તો હવે એ સેમ એક્સપેરિમેન્ટ જે પ્લેન ખીચડી સાથે મેં કર્યો, હવે એ જ એક્સપેરિમેન્ટ જો હું તમારા મસાલા ખીચડી સાથે શરૂ કરી દઉં કે જેમાં તમને હું 4 ટાઈમ આપું અને હોઈ શકે તમને 3 મહિનાની બદલે 6 મહિના અને વર્ષ દિવસ આપું, તો તમારો હવે ઇન્ટરેસ્ટ એમાંથી ઓછો થશે કે નહીં થાય? કદાચ થઈ શકે. કારણ કે તમે સ્ટાર્ટિંગમાં શું કીધું, ખબર નથી કેટલા વખત સુધી ખાઈ શકું, પણ એક તમે તો તમારા પ્રમાણે એક ટાઈમ તો એવો જ આવશે ને કે તમે સ્ટોપ કરશો. હા, આ એ જ લેવલ છે કે તમે એમાંથી ધરાઈ જાઓ, તમે સંતોષ પામી લ્યો અને પછી એમાંથી તમારો એ ઇન્ટરેસ્ટ વયો જાય. તો આ રીતે જયારે આપણે કોઈ ચીજને કેળવીએ ને તો એ ચીજ આપણે કહેવાય વિરક્તિ, કે જેનાથી આપણને છે ને પૂરેપૂરો મન સંતોષાઈ ગયો, આપણે ધરાઈ, આપણે એટલે કે આપણે મનથી છે ને એ ચીજને પછી છોડી દીધી. હવે મને મસાલા ખીચડી મળે કે પ્લેન ખીચડી મળે કે કાંઈ મળે કે ન મળે, મને કઈ એવી ખાવાની જ ઈચ્છા નથી રહી. જે હશે એ ચાલશે, બસ શરીર ચલાવવું છે ને એ પ્રમાણે મને જે કઈ પણ આપવું ચાલશે. ખાવાનું આ નથી કે આ ખાવાનું ઓલું નથી, એટલે કે તમે ડિસઇન્ટરેસ્ટેડ થઈ ગયા. આ ટોટલ ઇન્ટરેસ્ટ છે ને આપણો 3 રીતે હોય, એક કહેવાય ઇન્ટરેસ્ટેડ, એક કહેવાય અનઇન્ટરેસ્ટેડ અને એક કહેવાય ડિસઇન્ટરેસ્ટેડ. ઇન્ટરેસ્ટેડ એટલે કે તમે રુચિ સહિત ખાવ છો, મસાલા ખીચડી તમને ભાવે છે. પછી અનઇન્ટરેસ્ટેડ તરીકે એટલે કે શું, મસાલા ખીચડી નહીં પણ ખીચડી તો મળી ગઈ ને, ચાલ ને પ્લેન ખીચડીથી ચલાવું. એટલે કે એમાં તમને રુચિ નથી, તમને એટલી નથી ભાવતી જેટલી મસાલા ખીચડી ભાવે છે, પણ તમને થોડો ઘણો ઇન્ટરેસ્ટ નહીં છે, એટલે અનઇન્ટરેસ્ટેડ ના ભાવના હિસાબે ચાલો મળું છું કે ચાલો ઈ નહીં તો આ બરાબર છે. પણ હવે ડિસઇન્ટરેસ્ટેડ ક્યારે, એટલે કે હવે તમને ખીચડીમાં ઇન્ટરેસ્ટ નથી અને મસાલા ખીચડી અને વઘારેલી ખીચડીમાં ઇન્ટરેસ્ટ નથી, ત્યારે તમને જે ખાવા મળ્યું તમારા શરીર નિર્વાહ માટે તમે ચલાવ્યું એ થઈ ગયું તમે ડિસઇન્ટરેસ્ટેડ. અને એ જ તમારી વિરક્તિ, અને એ જ તમારી વિરક્તિ થઈ ગઈ. અને આ એક ચીજ ખાલી ખાવા માટે નહીં, અને ખાવામાં બી ખીચડી નહીં, ખીચડીમાં બી મસાલા ખીચડી નહીં, સ્પાઇસી ખીચડી નહીં, વઘારેલી ખીચડી નહીં, પણ દરેક વસ્તુ માટે, જીવવા માટે. એટલે એવું કહી શકાય કે ભૌતિક જગતની બધી જ વસ્તુઓનું આ રીતે આપણે લઈ શકાય. બધી જ રીતે, બસ આ જ એક્ઝામ્પલ. અનાસક્તિ કહી શકાય પ્રભુજી, અનાસક્તિ કે અનાસક્તિ બી કહી શકો, આ બધાના સબસ્ટિટ્યુટ નેમ છે, બીજા નામ છે. અનાસક્તિ, પ્રભુજી ઇન્દ્રિય તૃપ્તિમાં ના પ્રભુજી, ઇન્દ્રિય તૃપ્તિ નો આવ્યું. પણ આ ભૌતિક અનુસંધાન રીતે જે બી આપણને સગવડ અસગવડ કહીએ કે કોઈ બી કહીએ કે એ બધું આમાં લઈ શકાય આપણે. બધી ચીજ આમાં આવી ગઈ તમારે, બસ. બરાબર. તો આપણે પ્રભુજી
નેસેસિટી અને એસેસરી એ રીતે લઈ શકાય કે જીવન જરૂરિયાતની વસ્તુઓ અને ખાલી શોખ માટેની વસ્તુઓ. હા, ચાલો આમ બી માતાજી છે ને આપ બહુ સરસ રીતે અમે થોડું પૃથ્થકરણ પ્રીતને કીધું. હું આપણે કહેવાનું હતું આપણે પ્રમાણે કે શું છે આપણે ખાવાની લીધી. હવે તમે જીવન જરૂરિયાત માટે નેસેસિટી. આપણે હવે જેમ કે બીજો દાખલો લઈએ. આપણે જીવન જરૂરિયાત માટે આપણે કપડાં જે છે નેસેસિટી છે. આપણે આપણા અંગને ઢાંકવું જોઈએ. પણ બરાબર. હવે એ કપડામાં તમે કયો કે ના ભાઈ મને તો આ જ પ્રકારના કપડાં જોવે, આ જ પ્રકારની ડિઝાઇન જોવે, અથવા તો આ જ બ્રાન્ડ ના જોવે, આ જ કલર ના જોવે, આવી જગ્યાએથી લીધેલા હોવા જોઈએ, મને તો આ જ જોવે. તો એ બધી તમારી આસક્તિ થઈ ગઈ. શરીરને ઢાંકવું છે, અંગને ઢાંકવું છે, તમને જે મળી ગયું પછી એમાં બ્રાન્ડની શું જરૂર છે કે એટલે આપણે નાઇકી એમાંથી બી વિરક્ત થવાનું છે, રાઈટ? એવું જ ને? હા, એમાંથી પણ આપણે વિરક્ત થવાનું છે. બરાબર. સરસ, ધન્યવાદ જયશ્રી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ. સિમ્પ્લિસિટી લાવવાની છે ને પ્રભુજી? પ્રભુજી હરે કૃષ્ણ, સાદગી લાવવાની છે. સિમ્પ્લિસિટી અને સેટિસ્ફેક્શન સાથે સાથે. હરે કૃષ્ણ પ્રભુજી. મોહ માયા છોડવી. હા, હા, મોહ માયા છોડવી. બરોબર. હરે કૃષ્ણ પ્રભુજી. આ તો એક હજી એક એક્ઝામ્પલ રીતે લઉં, જેમ કે આપ લેડીઝ છો તો કદાચ આપણે ઓર કનેક્ટ કરી શકો. ઘણા લોકો લેડીઝ લોકોને પર્સનો બહુ શોખ હોય છે. એટલું બધું વોર્ડરોબમાં પર્સનું કલેક્શન હોય ને, ઘણા પર્સો તો આખી જિંદગી ક્યારે પછી એકવાર લીધા પછી વાપરા બી ન હોય. આ બધી શું છે? આપણી આસક્તિ જ છે ને. હજી એક બીજો એક્ઝામ્પલ. એટલે એક મિનિટ, હરે કૃષ્ણ પ્રભુજી. એવું કહી શકાય કે ચાલશે, ફાવશે ને દોડશે, એવું કહી શકાય? ચાલશે, ફાવશે, દોડશે નહીં. હજી એક ચીજ એમાં એડ કરવી. ટોટલ 4 ચીજ છે. ચાલશે, ગમશે, ભાવશે અને ફાવશે. હા હા, બરાબર. એવી જ રીતનું કહી શકાય ને. બસ ચાલશે, ગમશે, ભાવશે ને ફાવશે. બસ આ રીતે જો તમે તમારી લાઈફ જીવો તો તમારી એકદમ સરસ મજાની સિમ્પલ લાઈફ થઈ જાય, સેટિસ્ફાઈડ લાઈફ થઈ જાય, અને તમે સંપૂર્ણ રીતે વિરક્તિનું શસ્ત્ર તમારા હાથમાં લઈને ચાલો છો. બસ એટલે આ એક આ પ્રોટોકોલ કહી શકાય કે ચાલશે, ગમશે, ફાવશે ને આગળ કયું તમે બોલે? ફાવશે ને ભાવશે ને ફાવશે. હા, ગમશે, ફાવશે ને ફાવશે. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. સંતોષી જીવન કહેવાય ને પ્રભુજી? ડેફિનેટલી પણ સંતોષી જીવ. સંતોષી, બરાબર છે. એટલે જે મને ભગવાન શંકરના સિચ્યુએશનમાં પોઝિટિવલી એડજસ્ટમેન્ટ લેવું, એવું કહી શકાય? ના માતાજી, આ થોડુંક ડિફરન્ટ ચીજ થઈ ગઈ. તો દરેક ચીજમાં પોઝિટિવ રહેવું વાત બરાબર છે, આપણે રહી શકીએ, પણ એને આની સાથે ઓછું કનેક્શન છે. આપણે એડજસ્ટમેન્ટ કહી શકાય? એડજસ્ટમેન્ટ બી આપણે થોડું ઘણું ઓછું કનેક્શન કહી શકીએ આને. પ્રભુજી એવું કહી શકાય ને કે આપણે ભગવાનનું કોઈ પણ કાર્ય કરીએ છીએ, પણ ધીરે ધીરે આપણને મોહ એની જાતે આપોઆપ છૂટતો જાય છે, તો એ વિરક્તિ કહીએ ને? હા, એ પણ વિરક્તિ છે. બરાબર છે. સરસ. હજી એક તમારે બધું થાય ને. હા, લેડીઝ ના રિલેટેડ હજી એક આઈટમ હજી છે, જેમ કે પર્સ નો આપણે એક્ઝામ્પલ લીધો, જ્વેલરી. ના, જ્વેલરી તો બહુ હજી ઊંચી ચીજ થઈ ગઈ, પણ આ તો બહુ નાની નાની ચીજો આપણે લઈએ. ઘણા લોકોને શૂઝ અને સેન્ડલ બ્યુટી પાર્લર કેટલા બધા સંગ્રહ બી બહુ જોઈએ છે. લેડીઝ ને સંગ્રહ કરવા બી બહુ જોઈએ છે. સંગ્રહ તો છે ને આપણે પુરુષમાં બી હોય છે. એ લોકોને પૈસા ભગવવાનો સંગ્રહ કરવાનો શોખ હોય છે, પોતાની એસેટ ને મિલકત બનાવવાનો સંગ્રહ હોય છે, અને સ્ત્રી લોકોને પોતાને કપડા ને વોર્ડરોબ ને પર્સ ને એનો સંગ્રહ કરવાનો શોખ હોય છે. એટલે સંગ્રહ જે છે એ તો બંનેમાં જ હોય છે, ખાલી આઈટમ બધી અલગ હોય છે. હા, હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ધન્યવાદ. ચાલો, તો સરસ રીતે આપણે આને બી સમજી લીધું, વિરક્તિને કહેવાય, શું કહેવાય. અને ધન્યવાદ જે પાર્ટિસિપન્ટે બધામાં પાર્ટિસિપેટ કર્યું. સરસ ડિબેટ થયું આપણું. એટલે કે ટૂંકમાં શું છે, સાદું જીવન અને ઉચ્ચ વિચાર આવે ને પ્રભુજી. હા, સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ. બરાબર છે. તો આ રીતે ટૂંકમાં આપણે સમજ્યા કે ભાઈ આપણે જ આપણા મનુષ્ય જીવનના આપણે ગોલ આપણે ડિસાઈડ કરવા વાળા છીએ, અને એ રીતે આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણો હાથ ઝીલવા હંમેશા રેડી જ છે. આપણે હવે આપણે જોઈએ કે ભાઈ ટોટલ 2 પ્રકારના મનુષ્ય હોય છે. એક તો આપણે સુર અને અસુર જાણીએ છીએ. 16મા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. આ થોડું ઘણું આપણે એની પરિભાષાની રૂપમાં લઈએ. સુર એટલે કે ભગવાનના માણસો અથવા દૈવી પ્રકૃતિ વાળા માણસો કે જેમને જવાબદારીનું ભાન છે અને જેવો તેવી સમજણથી કામ કરે છે.
એટલે કે રિસ્પોન્સિબલ લાઈફ, જવાબદારી ભર્યું જીવન જીવે છે કે ભાઈ મારે કેવી રીતે મનુષ્ય જીવન જીવવું જોઈએ, કેવી રીતે આ શરીરનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજું અસુરો લોકો એટલે કે રાક્ષસો લોકો કે જેઓ એવી જવાબદારો પ્રત્યે બેદરકાર છે. ઘણા ખરા લોકો જાણતા હોય છે આજની તારીખમાં, આપણે કહીએ કે મેજોરિટી આપણે કહીએ કે ભાઈ એના પ્રત્યે બેદરકાર થયેલા છે. થોડું ઘણું જ્ઞાન બી હોય છે પણ એના તરફ ટોટલી નેગ્લિજન્ટ હોય છે. માની લો 1% જ્ઞાન હોય છે અને 1% ને પણ આચરવામાં પોતે 100% નેગ્લિજન્ટ છે. ના, એ 1% જ્ઞાન પણ એને આધ્યાત્મિક જ્ઞાન અથવા એને આચરવામાં એને પોતે સહમત નથી થતા, એટલે કે બેદરકાર બનેલા છે. અથવા તો તેના વિશે કોઈ માહિતી નથી. એટલે કે ઘણા લોકો તો એવા બી છે કે જેને 1% જ્ઞાન બી હોતું નથી, તો ઇમ્પ્લિમેન્ટ કરવાનો તો સવાલ જ ક્યાં આવ્યો. પણ જેને 1% બી જ્ઞાન હોય છે એ 100% એડામેન્ટ હોય છે કે મારે આ તો કરવું જ નથી, હું મારા હિસાબે જે કરું છું એ બરાબર કરું છું. તો આવા ટાઈપના અસુરી વૃત્તિ વાળા હોય છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 16મા અધ્યાયમાં જ 2 વિભાગો કરેલા છે આપણા મનુષ્ય જીવન માટે. એ પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો 2 પ્રકારના હોય છે, એક દૈવી કહેવાય છે અને બીજા અસુરી કહેવાય છે. એટલે કે જે લોકો દૈવી ગુણ પોતાનામાં સંપૂર્ણ કરે છે એના સંદર્ભમાં આપણે કહી શકીએ કે 16મા અધ્યાયના 1, 2 અને 3 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ટોટલ 26 ગુણ આપણને બતાવે છે. અને એ બધું વર્ણવીને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ બધા દૈવી ગુણો છે કે જે દેવતુલ્ય માણસોમાં જોવા મળે છે. એટલે કે જો આ બધા 26 ગુણો આપણે આપણામાં કેળવી લઈએ ને તો એઝ ગુડ એઝ આપણે દેવ દેવતાઓની કેટેગરીમાં આવી ગયા છે, એટલું ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે કોઈ લેશે આ ટોટલ 1, 2 અને 3 શ્લોકનું આપણને અનુવાદ અને પઠન બંને? 16મા અધ્યાયનું પ્રભુજી? 16મા અધ્યાયનો, હા, દૈવાસુર સંપદ વિભાગ્યો. 1, 2 અને 3 બોલતું હોય તો ભલે બોલે. ચાલો, કોણ લે છે? પ્રભુજી હું બોલી શકું? હાજી માતાજી, બોલો. અનુવાદ બોલું કે પ્રભુજી કે? ચાલો, થોડોક સમય ઓછો છે, અનુવાદ બોલો હવે આપણે. હા પ્રભુજી, હરે કૃષ્ણ. પહેલો બીજો ત્રીજો ને પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુજી, પહેલો બીજો ત્રીજો ને? હા પ્રભુજી. શ્લોક પહેલો એનો અનુવાદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં રુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષ્યાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. ધન્યવાદ માતાજી. તો આ પ્રમાણે જો સાય અને સરળતા આવે છે, જેમાં અત્યાર સુધી આપણે થોડું ઘણું ડિસ્કસ કર્યું કે સિમ્પ્લિસિટી એન્ડ હાઈ થિંકિંગ ને બધું. તો આ બધા જે 26 ગુણો જે છે ભગવાન શ્રી કૃષ્ણ કે છે દેવતુલ્ય મનુષ્યમાં જોવા મળે છે. હવે જે પ્રમાણે આપણને ભગવાને બતાવ્યું કે ભાઈ આપણે મનુષ્ય તરીકે આપણે પોતાને આપણે ટાર્ગેટ બનાવવાનું છે, આપણે લાઈફનો આપણે ગોલ ગોતવાનો છે. તો આપણે જો આ 26 ગુણોને આપણે આપણા ચેકલિસ્ટમાં આપણે પ્રાયોરિટીમાં એડ કરી લઈએ તો શું આપણે આ ન કરી શકીએ? આપણે હવે 26 ગુણો એટલે કે માની લો એક ગુણને તમે 2 અઠવાડિયાનો આપો કે આ પહેલો ગુણ જે છે મારે આ 2 અઠવાડિયાના કન્ટિન્યુઅસલી એના ઉપર વિચારવાનું છે, એને આચરવાનો છે અને એનો આપણે પ્રયોગ કરવાનો છે. તો આસ્તે આસ્તે તમે જોજો કે 1 વર્ષની અંદર તમારા 26 ગુણો છે ને તમારામાં આવી જશે. કદાચ પૂરેપૂરા નહીં આવે પણ તમે કોશિશ કરી હશે તો સમ એક્સટેન્ટ તો આવશે, થોડા ઘણા તો આવશે. અને જો આ 26 ગુણોને થોડા ઘણા બી આપણે આપણા અંદરમાં વાવી લેશું ને તો આપણે પણ થોડા ઘણા તો દેવતુલ્યના કેટેગરીમાં આવી શકશું આપણે. તો હવે તમે કહો આ સહજ છે કે નહીં? આ ડિફિકલ્ટ છે શું? બહુ સ્ટાર્ટ તો કરી શકીએ આપણે, ઇમ્પ્લિમેન્ટ તો કરી શકીએ. આપણે જેમ આપણા ગોલનું લિસ્ટ બનાવીએ છીએ, મારે આ મેળવવું છે, આ જગ્યાએ જવું છે, આ કપડાં લેવા છે, આ ચીજો લેવી છે, તો આ 26 ગુણોનો આપણે ચેકલિસ્ટ નો બનાવી શકીએ અને એક ગુણ માટે 2 અઠવાડિયા નો આપી શકીએ. આપણે 1 વર્ષ રીતે આવી રીતે જો આપણે પ્રયત્ન કરીએ તો આપણે એમાં કેટલા સફળ થઈ શકીએ? આપણને અંદાજ બી છે. આપણું આખું જે કેરેક્ટર છે ને 1 વર્ષના અંતે તમે જોજો, 1 વર્ષ પહેલા હું આવો હતો ને 1 વર્ષના અંતે અમે પ્રયાસ કર્યો, આવું મારું કેરેક્ટર થઈ ગયું છે.
આસમાન જમીનનો તમારામાં ફરક આવશે, તમે જોજો. જસ્ટ ઇમ્પ્લિમેન્ટ ઇટ, શરૂઆત કરો બસ. આજે 1 જુલાઈ છે, તમે આજની તારીખથી 15 દિવસનું ટાર્ગેટ પકડો. આ 15 દિવસ આ ગુણ, આ 15 દિવસ આ ગુણ, બસ. અને આવતા 30 જૂન અથવા આવતી 1 જુલાઈ 2024 તમે જોજો, આખું તમારું કેરેક્ટર પરિવર્તન થઈ ગયું હશે. જસ્ટ આ ખાલી ઇમ્પ્લિમેન્ટેશન માટે કહું છું. હવે જેટલા લોકો એને ઇમ્પ્લિમેન્ટ કરે એના માટે બહુ, એને બધાને પહેલાથી એડવાન્સ કોંગ્રેચ્યુલેશન અને અભિનંદન. ચાહું છું કે બધા કરું તો બહુ સારું બનશે. પેલું બોર્ડ બનાવીને કરી શકાય ને, મતલબ રોજ મોર્નિંગ આપણે જોવાનું આવી રીતે. હા, બરાબર. તો એવી જ રીતે હવે આપણને આ મનુષ્ય જીવન છે ને, આપણને આ એક ઉપમા તરીકે આપણે સમજી લઈએ કે અલગ અલગ રીતે આપણે આને ઇમ્પ્લિમેન્ટ કરીને આપણે કેવી રીતે આગળ વધી શકીએ. તો કે માનવ શરીર સમુદ્રને તરવા માટે ખાસ રચવામાં આવેલી એક હોડી સમાન છે, અથવા બોટ સમાન છે, સ્ટીમર સમાન છે, જહાજ સમાન છે. શેને આપણે પાર કરવાનો છે એ હોડી દ્વારા? તો કે આ ભૌતિક દુનિયાનો મહાસાગર, એટલે કે ભવસાગરને આપણે કહીએ ને કે ભવસાગરને આપણે પાર કરવાનું છે. અને એમાં આપણને મદદરૂપ કોણ થઈ શકે છે? તો કે હોડી હાંકવામાં આપણે જેને તાલીમ લીધેલી હોય એવા આપણે કહી શકીએ કે આપણું આ મનુષ્ય જીવનને હોડીને હાંકનાર માટે વૈદિક સાહિત્યના આચાર્યો અથવા સંત પુરુષો જે નિષ્ણાત હોડી હાંકનાર છે, આપણું આ મનુષ્ય જીવનને આપણે નૈયા આપણી પાર કરાવી શકે છે. અને એમાં આપણને સુખ સગવડો શું મળેલી છે? તો કે આપણને અનુકૂળ પવન, આપણે જેમ જે દિશામાં જવું હોય એ દિશામાં જો પવન વંટોતા હોય તો આપણને બધી ફેવરેબલ સિચ્યુએશન છે. સાથે સરખાવાય છે કે જે નિશ્ચિત લક્ષ્ય સ્થાને સરળતાથી પહોંચાડવા માટે નૌકાને મદદ કરી શકે છે. એટલે કે એવી જ રીતે જો ઈચ ડાયરેક્શનમાં આપણો પવન બી ચાલતો હોય તો આપણે સરસ રીતે આપણા ભગવાનના ધામ સુધી આપણે આ મનુષ્ય જીવનની નૌકા દ્વારા આપણે એને ભવસાગરને પાર કરીને સંતોનો સહારો લઈને, ગુરુજનોના આચાર્યનો સહારો લઈને, એમની સાથે જ્ઞાન મેળવીને આપણે આપણી નૌકાને આપણા લક્ષ્ય ઉપર આપણે પહોંચાડી શકીએ છીએ. એટલે કે આપણે બીજા પાઠ તરફ આગળ વધી રહ્યા છીએ કે જેમાં આપણે આપણા લક્ષ્ય તરફ આપણે કેવી રીતે પાર પહોંચી શકીએ, અને જો ન કરીએ આપણે તો આપણે કેવી અધોગતિ થાય છે, અથવા તો કેવા અંધકાર અથવા કેવા ઓલામાં જઈ શકીએ છીએ. આપણે પહેલા આપણે એના માટે જે પ્રયત્ન શું કરવાના છે એ બધા જાણ્યા. આપણે એ જે 26 ચીજો છે જે જો આપણે સરસ રીતે આપણે એને આચરવાની કોશિશ કરીએ તો આપણને બહુ મદદરૂપ થઈ શકે. અને આપણા આગળના જીવનમાં આપણે ક્યાં જઈશું? પહેલા આપણે ઉચ્ચતર લોકમાં જઈ શકીએ. ક્યારે કે જે આ બધા પ્રયાસો કરતા કરતા માની લો આપણને મૃત્યુ ગમે ત્યારે આવી ગયું અને આપણે પૂરેપૂરા સફળ ન થયા, અથવા તો 100% આપણને સક્સેસ ન મળી, અથવા તો આપણે થોડા ઘણા નિષ્ફળ થયા, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6ઠ્ઠા અધ્યાયમાં શું કહે છે? 41, 42, 43 શ્લોકમાં, તો કે જે મનુષ્ય આત્મકલ્યાણના માર્ગે શુભારંભ કરે છે પરંતુ પરમેશ્વર સાથેના પોતા સંબંધોને પુનઃજીવિત કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરવા છતાં તે પ્રક્રિયાને પૂર્ણ કરી શકતો નથી. મૃત્યુ આવી ગયું, આવવાનું જ છે, ગમે ત્યારે આવી ગયું, આપણા પ્રયાસો પૂર્ણ ન થયા, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને સૂચિ અથવા આધ્યાત્મિક જીવનમાં આગળ વધેલો બ્રાહ્મણ અથવા શ્રીમંત વૈશ્ય વ્યાપારી પરિવારમાં જન્મ લેવાની તક આપવામાં આવે છે. એટલે કે આપણો આગલો જન્મ જે છે એ આવા પરિવારમાં થઈ શકે છે, અને એમાં દ્વારા આપણે ભૌતિક આધ્યાત્મિક જર્ની જે છે આપણે ઓર આગળ વધારી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ઉચ્ચતર લોકમાં અથવા તો આવા સુખી, સંસ્કારી અને એવા આજ્ઞા એટલે કે જ્ઞાન સંપન્ન કુટુંબમાં આપણને જન્મ પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે આપણે ઘણી વાર કહીએ છીએ ને કે બહુ નસીબ લઈને આવ્યો છે કે આવા કુટુંબમાં એનો જન્મ થયો. તો આવા નસીબ બી છે ને એમને નથી હોતા, આપણા પૂર્વ કર્મના જ આપણા હોય છે આપણને. તો એ દ્વારા પણ આપણને અહીંયા પુરવાર થઈ શકે છે કે ભાઈ આવા કુટુંબમાં જો જન્મ પ્રાપ્ત કરવો હોય તો આપણે કેવા કર્મોને બધા કરવા જોઈએ. હવે આપણે જાણીએ કે જો આપણે અધપતિત કર્યો, આપણી આત્માને આપણે હણનાર બન્યા, તો આપણી દશા શું થાય છે જે આપણને આ શ્લોકમાં બતાવે છે. ઘોર અંધકાર એવા ગ્રહલોકમાં આપણે જઈએ છીએ. એટલે કે જેઓ કોઈ પ્રયાસ નથી કરતા, એટલે કે ભ્રમથી ઢંકાયેલા ભૌતિક આનંદ સાથે જોડાયેલા છે, ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ સાથે જોડાયેલા છે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આ 3 શ્લોકમાં એકદમ સ્પષ્ટ રીતે આપણને કહે છે. 16મા અધ્યાયના જે 3 શ્લોક છે, 16મો, 19મો અને 20મો, જેમાં કહે છે આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા અને મોહ જાળના બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત બને છે તથા નરકમાં પડે છે. એટલે કે ડેફિનેટલી લોકો નરકમાં જવાના છે. હજી આગળ 19મા શ્લોકમાં બી કહે છે કે જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે અને નરાધમ છે તેમને હું વિભિન્ન આસુરી યોનિઓમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે કે આ જે જન્મ મૃત્યુ જરા વ્યાધિ વાળો જે ભવસાગર જે છે, મૃત્યુલોક છે, એમાં ને એમાં જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કન્ટિન્યુઅસ આપણને જન્મ આપે છે.
આપણી રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે. આપણે હોઈ શકે ગયા આપણે અહીંયાથી આપણે જીવન જીવવા હોઈએ સરસ મજાનું એસી 2 ટાયર એસી 3 ટાયરમાં અથવા તો એક્ઝિક્યુટિવ ક્લાસમાં આપણે ફ્લાઇટ જર્ની કરી હોય, પણ જેવા અહીંયાથી જાશું ને રિટર્ન ટિકિટ છે ને આપણને કદાચ અનરિઝર્વ ડબ્બામાં બી મળે આપણને, અથવા તો ફ્લાઇટમાં તો રિઝર્વેશન મળે જ નહીં, વેઇટિંગ લિસ્ટમાં જ આપણે ઊભું રહેવું પડે. આપણને જેવું બોર્ડિંગ પાસ લેવા જઈએ ને ઓલો કે ને આપણને એટેન્ડન્સ લેડી કે ને ફ્લાઇટ ઇઝ ફૂલ, સોરી આઈ એમ વેરી સોરી ધ ફ્લાઇટ ઇઝ ફૂલ, આઈ કાન્ટ ગીવ યુ ધ બોર્ડિંગ પાસ. બસ એટલે કે નરક લોકમાં બી આપણે જવું પડે આપણે. અને 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશ અત્યંત અધમ જીવન ગતિ પામે છે. હવે કેવી અત્યંત અધમ જીવન ગતિ જે આ શ્લોકમાં કહે છે ને કે ઘોર અંધકાર ગ્રહોમાં પ્રવેશે છે. તો તમે જોઈ શકશો કે અહીંયા જે બધા પિક્ચર આપેલા છે ને આ બધા છે ને નરક જીવન છે. આપણે કેવું ઘોર અંધકાર એ લોકોને જીવન પ્રાપ્ત થાય છે એ બી આપણે જોઈએ. એ આપણે ભાગવતમાંથી લેવામાં આવેલું છે કે આપણે કહીએ ને કે ભાઈ આજે આપણે આપણે જે બેઝિક પ્રિન્સિપલ છે ને આપણે ગેમ્બલિંગ નહીં, ડ્રિંકિંગ નહીં, માંસાહારી નહીં, આપણે અવ્યભિચારની સેક્સ નહીં, બધું આપણે તો એ પ્રમાણે છે. એની આપણે કેવી ઘોર ગતિ થાય છે એ આ શ્રીમદ ભાગવતમના 5મા સ્કંદમાં 26મા અધ્યાયમાં 14 થી 29મા શ્લોકમાં બધું વર્ણવેલું છે. એનું સારાંશ રૂપે અમે અહીંયા બનાવેલું છે. જો આવું કોઈ આપણે વ્યસન કરતા હોઈએ ને આપણને તો આપણને ઉકળતું શીશુ એટલે કે લેડ એક નામનું મેટલ છે. આપણે એ મેટલને પીગાળવામાં આવે ને ગરમ ગરમ એ આપણને પીવડાવવામાં આવે. પછી આપણને આવે છે કે જો આવું ગેરકાયદેસર સેક્સ કે ઇલિજિબલ સેક્સ આપણે એમાં જો પ્રવૃત્ત થયેલા હોય તો આપણને એક ગરમ ગરમ લોખંડની જે મૂર્તિ હોય છે ને, સ્ત્રીની મૂર્તિ હોય અથવા પુરુષની મૂર્તિ હોય, જે પણ એનો જીવ હોય અથવા જે ઓપોઝિટ સેક્સમાં પોતે આકર્ષિત હોય એ પ્રમાણે એવી મૂર્તિ હોય લોઢાની, અને એ મૂર્તિને એકદમ ગરમ ગરમ તપાવવામાં આવે અને એને કે હવે તું આને ભેટ, હવે આને તું આલિંગન આપ. અને જે આપણે ચોર અથવા તો જે ગેમ્બલિંગ ને બધું જે કરતા હોય છે એને લાલ ગરમ લોખંડના સળિયાથી ચામડી ફાડી નાખવામાં આવે છે. ગરમ ગરમ તપતપતો લાલ લોઢોનો સળિયો હોય અને એના દ્વારા એમની ચામડીને જલાવવામાં આવે છે. અને માંસ ખાવું એટલે કે આવું ખાતા હોઈએ આપણે કોઈ તો ઉકળતા તેલમાં, એટલે કે એવું કોઈ રીતે ઉકળતું તેલ હોય ને એમાં આવા સૂક્ષ્મ શરીરને એમાં તળવામાં આવે છે આપણે. કારણ કે આપણે શું એવા બધા શરીરને મારીને આપણે એવું ક્યારેક કોઈ ખાતા હોય, આપણે સોરી એવા કોઈક લોકો ખાતા, આપણે એવા કોઈક લોકો ખાતા હોય ને તો આવા એ લોકોને અધમ ગતિ ક્યાં થાય છે તો કે આવા તેલમાં એ લોકોને પોતાને એમાં ઉકળવું પડે છે. એટલે કે આવી અધમ ગતિ બધી આપણે વર્ણવેલી છે આપણે. એટલે કે હવે એન્ડમાં આપણે નિષ્કર્ષ અથવા કન્ક્લુઝન રૂપે આપણે જોઈએ તો જો આ બધી સગવડતાઓ સાથે, એટલે સગવડતા આપણને શું છે, આચાર્ય છે, આપણા ગુરુજનો છે, આપણા શાસ્ત્રો છે, આપણે ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, આ બધાનો આપણે સુવિધાઓ છે, આપણે એમાંથી આપણે જ્ઞાન મેળવી શકીએ. માનવી તેના જીવનનો સંપૂર્ણ ઉપયોગ આત્મ સાક્ષાત્કાર માટે ન કરે તો તેને આત્મહા અથવા તો આત્માનો હત્યારો ગણવો જોઈએ. એટલે કે આપણે આપણી આત્માને આપણે અધોગતિ અથવા પતિત કર્યો. આપણને આ માનવદેહ ગધેડા, કૂતરા અને સુવરની જેમ સખત મહેનત કરવા માટે આપવામાં આવેલો નથી. ગધેડાની જેમ 8 કલાક 12 કલાક 16 કલાક મહેનત નથી કરવાની. એમ કરીને આપણે પૈસા ભેગા નથી કરવાના. પણ જે આપણો કર્મ છે એ પ્રમાણે કર્મ કરવાનું છે અને આપણે એમાંથી આપણે બેલેન્સ લાઈફ જીવવાની છે. અને પરંતુ જીવનની સર્વોચ્ચ પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે આપવામાં આવેલો છે. એટલે કે આપણે જાણવું જોઈએ કે મનુષ્ય દેહ આપણને શું મળ્યો છે, શેના માટે મળ્યો છે, તો કે ભગવાનના ધામમાં પહોંચવા માટે. અને એ જ આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. એટલે કે શ્રી ઈશોપનિષદ આપણને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપે છે કે આત્માના હત્યારાનું નિયતિ છે કે તે અજ્ઞાનતાના અંધકાર પ્રદેશમાં સદા ભોગવશે. આ રીતે આપણે નહીં કરીએ મનુષ્ય જીવનનો ઉપયોગ તો આપણે જાણ્યું યા કેવું અંધકારમય જીવન આપણું ભોગવી શકીએ છીએ. એટલે કે બને ત્યાં સુધી આપણે આપણા મનુષ્ય જીવનનો સદુપયોગ કરવાનો છે, સારી રીતે વાપરવાનો છે અને ભગવાનના ધામમાં પહોંચવા માટે પૂરેપૂરો પ્રયાસ કરવાનો છે. તો આ રીતે આપણો અહીંયા ત્રીજો મંત્ર બી પૂરો થાય છે, છેલ્લો જે છે. એટલે કે જ્યાં સુધી તે સંપૂર્ણતાના સ્વભાવ વિશે જિજ્ઞાસા ન કરે ત્યાં સુધી તે મનુષ્યની દરેક પ્રવૃત્તિને નિષ્ફળતા માનવામાં આવે છે. એટલે કે ભગવાનના ધામ સુધી પહોંચવા માટે જો આપણે પ્રયાસ ન કરીએ અને જે કાંઈ પણ બાકી બધું કરતા હોઈએ એ કાંઈ આપણી સાથે નથી આવવાનું. આપણે ફેલ જ છીએ. આપણે ગમે તેટલી પ્રોપર્ટી ને બધું ભેગું કરીને ગયા આપણે ફેલ જ ગણવાના છીએ આપણે. તેથી જ એ લોકો પ્રશ્ન કરવા લાગે છે કે તેઓ શા માટે પીડાઈ રહ્યા છે અથવા તેઓ ક્યાંથી આવ્યા છે અને તેઓ મૃત્યુ પછી ક્યાં જશે. તેઓ ભગવદ્ ગીતાને સમજવા માટે યોગ્ય વિદ્યાર્થીઓ છે. એટલે કે જ્યારે આવી રીતે આપણે કહીએ ને અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, આપણને આપણા મનમાં જિજ્ઞાસા ઉઠે કે ભાઈ આપણે અહીંયા શું કામે આવ્યા છે, આપણે કોના અંશ છીએ,
કેવી રીતે એની સાથે આપણે જોડાયેલા છીએ, આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે. આવા બધા જ્યારે મનુષ્ય આપણા મનમાં પ્રશ્ન આપે ત્યારે આપણે કહી શકીએ કે આપણી સાચી બુદ્ધિ આપણા મનમાં જાગી છે. આપણે અને એવી રીતે જ્યારે પ્રશ્નો આવે ત્યારે પછી આપણે મનમાં નિર્ધાર કરી લઈએ કે ના, હવે મારે આ બધા પ્રશ્નોના ઉત્તર મેળવવા જ છે. અને એવી રીતે આપણે મનમાં નિશ્ચય કરીને દ્રઢતાપૂર્વક આપણે આગળ વધીએ. કોઈ એવા ગુરુદેવને આપણે શરણાગતિ લઈએ, જે પ્રમાણે અર્જુને શરણાગતિ લીધી, એને પણ આવા બધા પ્રશ્નો ઉભા થયા પેલા, અને એવી રીતે પછી એને મનમાં ધારી અને ભગવાનની શરણાગતિ લીધી અને ભગવાન પાસેથી જ્ઞાન મેળવ્યું. તો આ રીતે આપણે આપણા મનુષ્ય જીવનનો ઉદ્ધાર કર્યો કહેવાય. આપણે નહીં તો પછી આપણે આત્માના હણનાર ગણાય, અને આપણે કોઈ આપણા આત્માના હણનાર બનવું નથી. આપણે બધા આપણે આત્માના ઉદ્ધારકારી બનવું છે આપણે. અને આ રીતે આપણે આ શ્લોક દ્વારા આપણે જાણ્યું કે કેવી રીતે આપણે આપણા આત્માનો ઉદ્ધાર કરી શકીએ છીએ. તો આ રીતે આપણે અહીંયા 3 શ્લોક કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. 5-10 મિનિટ થોડી વધારે થઈ છે.